Got it live. બહુ સરસ. ઓકે, શરૂઆત કરીએ છીએ મંગલાચરણથી. મંગલાચરણ એટલે મંગળ, તાને આવાહન. મંગલાચરણથી આપણે આજે બહુ જ અદ્ભુત આધ્યાત્મિક પ્રયત્ન કરી રહ્યા છીએ. એ પ્રયત્નમાં આપણે આશીર્વાદ માંગી રહ્યા છીએ. સો લેટ અસ આસ્ક ધ બ્લેસિંગ્સ વિથ હાર્ટ. ચાલો. હુમ જ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આ પ્રાર્થના કોની છે? આ શ્લોક કોના માટે પ્રાર્થના કરીએ છીએ આપણે? એક વસ્તુ બહુ સરસ છે આ બેચમાં મેં જોયું છે, ઘણા બધા પાર્ટિસિપન્ટ્સ પહેલેથી વિડીયો ઓન રાખે છે. સો એકચ્યુઅલી વિડીયો ઓન રાખવો ને તપ છે કે તમે તમારી એટેન્ટિવનેસ કમિટ કરી રહ્યા છો, તમે તમારો ટાઈમ કમિટ કરી રહ્યા છો, રાઈટ? સો સબમિસિવ અને એટેન્ટિવ હિયરિંગમાં આ બહુ મોટી વાત છે કે વિડીયો ઇઝ ઓન, તો મતલબ કે એ સમય ડેડિકેટ કર્યો છે, નહીં તો સમય ડેડિકેટ થતો નથી. સો થેન્ક યુ વેરી મચ, અને વી વિલ ઓલ ડેફિનેટલી એપ્રિશિએટ ઈચ અધર હુ કીપ્સ વિડીયો ઓન અને સારી રીતે સ્ટડી પણ કરે છે. ઓકે, સો ગુરુને પહેલા પ્રણામ કર્યા છે, અને આ અધ્યયન પૂરું થાય ત્યારે પણ ગુરુને પ્રણામ કરીએ કે જે કંઈ પણ આપણને મળ્યું છે એ સંગ્રહાઈ રહે અને ઉપયોગ થાય એનો, બરાબર ને? એકચ્યુઅલી આપણને લાગે કે જતું રહ્યું છે, પણ એકચ્યુઅલી ક્યાંય નથી જતું. પ્રભુપાદ એવું કહે છે એ આપણા જેને કહેવાય ને કે સોલ જે છે, આપણો આત્મા એને પકડી રાખે છે, કારણ કે ધીસ નોલેજ ઇઝ ફોર ધ સોલ. બહુ સરસ. આજે એક પ્રભુપાદના ડિસાઇપલ છે, એ કહેતા હતા કે હું કે અમેરિકા ગયો તો કે અમેરિકાના સ્ટોરમાં બધું મળે કે આપણે ત્યાંના અહીંયા આગળના મેગા મોલ કે સ્ટોરમાં ના મળતું હોય એવી ઘણી બધી વસ્તુઓ કે તમે બીજાને આપી શકો, ખુશ કરી શકો, એવી સરસ ક્વોલિટીની, એવી સરસ વેરાયટીની વસ્તુઓ મળે. આખી દુનિયામાંથી વસ્તુઓ આવે અને અમેરિકન્સ બહુ ખુશી ખુશી ખરીદે અને એવું મહેસૂસ કરે કે વી આર બ્લેસડ. પણ કે બહુ મોટી ખોટ છે ત્યાં આગળ. કે શું ખોટ છે? કે તો કે આત્માને ગિફ્ટ અપાય એવું કશું નથી. કે જે કંઈ પણ છે કાં તો બોડી માટે છે, કાં તો માઇન્ડ માટે છે, શરીર માટે કે મન માટે. આત્મા માટે કશું નથી. કે ક્યાંક એક ગૌમુખી ના મળે, એક જપા બેગ ના મળે, કે એક કાઉન્ટર ના મળે, કે એક મહા ના મળે, કોઈ મોલ એવો નહીં, કે કોઈ મોલ એવો નહીં. He might have been to so many places since months he was outside. તો કે આત્માનું ભૂખ સંતોષાય એવું કશું છે જ નહીં ત્યાં આગળ. એટલે કે ધેટ કલ્ચર ઇઝ રિયલી ડેન્જર. કે આઈ ડોન્ટ નો કે આટલા વર્ષો પહેલા પ્રભુપાદ કેવી રીતે ત્યાં આગળ શ્વાસ લઈ શકતા હશે, નહીં તો કે દમ ઘૂંટાઈ જાય મારો તો. રાઈટ, એવું કહેતા હતા કે વી શુડ, ઇન માય ડ્રીમ ઓલ્સો આઈ વિશ કે આઈ શુડ નોટ હેવ ગોન ધેર. તો ગુરુને આપણે પ્રણામ કરીએ કે આપણા આત્માનો આ જે ખોરાક છે ભગવદ્ ગીતાનું જ્ઞાન, એ આપણી સાથે હંમેશા રહે અને આપણા આત્માને તૃપ્તિ આપ્યા કરે. ખાસ કરીને આપણે તકલીફમાં હોઈએ ત્યારે આપણને જ્ઞાન યાદ આવે. રાઈટ, ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. હે રૂપ ગોસ્વામી મહારાજ, તમે મને ક્યારે તમારા ચરણ કમળોમાં આશ્રય આપશો? તમે ભગવાન ચૈતન્ય મહાપ્રભુનું મિશન છે સમગ્ર વિશ્વમાં ફેલાવ્યું છે. વંદેહમ શ્રી ગુરો શ્રીયુત પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્ર જાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતાન શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ.
अनंत कोटि वैष्णव वृंद की जय। भगवद गीता की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने। नमस्ते सारस्वते दिव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत श्री गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत श्री गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत श्री गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण। हरे कृष्ण। સો બેક થોડુંક રિવિઝન કરવામાં આવશે અને રિવિઝનનો પાર્ટ છે કે આપણે ગઈકાલના ચેપ્ટરમાં બહુ બધું જોયું હતું. શું જોયું હતું કે ભાઈ 3 પ્રકારની વેરાયટી છે. શેમાં વેરાયટી છે કે 3 પ્રકારની વેરાયટી. એકચ્યુઅલી તો ઇટ સ્ટાર્ટેડ શ્રદ્ધા, પણ શ્રદ્ધાની વેરાયટી પછી આવી કે અન્નમાં પણ 3 પ્રકારની વેરાયટી છે. પછી તપમાં પણ 3 પ્રકારની વેરાયટી છે. પછી યજ્ઞમાં પણ 3 પ્રકારની વેરાયટી છે. દાનમાં પણ 3 પ્રકારની વેરાયટી છે. આટલી બધી વેરાયટી આપણે જોઈ હતી. સો શરૂઆત ક્યાંથી થાય છે? તો શરૂઆત એવી રીતે થાય છે કે અર્જુન જે છે એ પૂછે છે કે ભાઈ જે લોકો ઘણા બધા લગભગ બધા લોકોને કોઈને કોઈ પ્રકારની શ્રદ્ધા હોય છે. એટલીસ્ટ ભારત વર્ષમાં તો એટલું સારું છે કે અહીંયા આગળ તો બધાને કોઈને કોઈ શ્રદ્ધા હોય છે. તો કે અર્જુને પોતે માર્ક કરેલું કે શ્રદ્ધા પણ તુંડે ભિન્નમતી, દરેકની શ્રદ્ધા અલગ, રાઈટ? દરેક વ્યક્તિની કોઈને કોઈ જગ્યામાં શ્રદ્ધા હોય છે. તો કે શ્રદ્ધાને કેવી રીતે સમજી શકાય? સારી શ્રદ્ધા, ખોટી શ્રદ્ધા, ભાગ કેવી રીતે પાડવા? ભગવાન બહુ સરસ સમજાઈ દે છે. સત્વગુણની શ્રદ્ધા, રજોગુણની શ્રદ્ધા અને તમોગુણની શ્રદ્ધા. સત્વગુણની શ્રદ્ધા, જે લોકો સત્વગુણ વાળી શ્રદ્ધા હોય જેમનામાં, એ લોકો કોને પૂજે છે? ઓપન ટુ ઓલ. દેવોને પૂજે છે. દેવોને પૂજે છે. દેવી દેવતાઓને દેવોને પૂજે છે. ઓકે. પછી જે દેવોને પૂજે છે ક્યાં જાય છે? સ્વર્ગલોકમાં. દેવલોકમાં. અને પછી સ્વર્ગલોકમાં જયારે પૂરું થાય છે પુણ્ય, એટલે પાછા આવી જાય છે. મૃત્યુલોકમાં પાછા આવે. પછી રજોગુણી શ્રદ્ધા વાળા લોકો કોને પૂજે છે? પિતૃઓ. હા, આસુરી. રાક્ષસો. બરાબર. તમોગુણી શ્રદ્ધા વાળા લોકો કોને પૂજે છે? ભૂત ને પ્રેત ને. રાઈટ. તો 3 પ્રકારની શ્રદ્ધા ભગવાને કીધી. પછી અન્નના 3 પ્રકાર કીધા હતા. તો એમાં સૌથી પહેલું સત્વ ગુણમાં રહેલું અન્ન. તો સત્વ ગુણમાં રહેલું અન્ન કેવું હોય છે અને એના શું પ્રભાવ હોય છે? કોઈ પણ એક વ્યક્તિ બોલી શકે? એનીબડી? પ્રસાદ. હા, સ્નિગ્ધ, રસયુક્ત, બળ પ્રદાન કરનાર હોય છે. સ્વાસ્થ્યવર્ધન, જીવનને લંબાવવા વાળું, રાઈટ? બળ આપનારું. હા. તો એવું સત્વગુણી. પછી એ અન્નમાં શું આવે? સાત્વિક અન્નમાં આપણે જે પ્રસાદ ધરાવીએ છીએ, ફળ ફૂલ આવે. જે નેચરલ વસ્તુઓ અને તાજું હોય, બરાબર, રાંધીને તુરંત જ આપણે એને કામ કરીએ, એ બધું આવે. હવે રજોગુણી અન્ન કેવું હોય છે? બળતરા કરે એવું, ગરમ, તીખું, તળેલું, અગન. એવા અન્નથી શું થાય છે? દુઃખ, શોક અને રોગ થાય. બસ, દુઃખ, શોક અને રોગ થાય છે, રાઈટ? અને તમોગુણી અન્ન કેવું હોય છે? વાસી, 3 કલાક પહેલા બને. હા, વાસી હોય, દુર્ગંધયુક્ત. હા, બરાબર. અને એ અન્નથી શું થાય છે? ખરાબ જ થાય છે.
હા, ખરેખર. It's okay. બહુ સરસ. શું નેચરલ. હા, ખરાબ જ થાય ને એનાથી તો. હા, આટલું નેચરલી આપણને યાદ હોય ને તો ચોક્કસ આપણે ના લઈએ. બહુ સરસ પ્રભુ. સેક્રિફાઈસ એટલે કે યજ્ઞ. યજ્ઞ પણ 3 પ્રકારના આપણે જોયા હતા. સત્વગુણી યજ્ઞ જે હોય છે એ બિલકુલ આશા કોઈ પણ અપેક્ષા વગર કરવામાં આવે છે. બીજાના ભલા માટે કરીએ છીએ આપણે, રાઈટ? યસ. દાખલા તરીકે પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ આ યજ્ઞ ચલાવી રહ્યા છે ભગવદ્ ગીતાનો. લેવલ 1, 2, 3, 4 બધું જ ફ્રી ઓફ કોસ્ટ. કેમ? તો કે ભાઈ સામાન્ય માસ સુધી ચૈતન્ય મહાપ્રભુનું જે મિશન છે પહોંચવું જોઈએ ને, બધાને ભગવદ્ ગીતા જીવનમાં ઉતરવી જોઈએ ને. સો વિથ ધેટ મોટિવ ઇઝ ડુઈંગ. તો લાઈક ધેટ. પછી રાજસિક યજ્ઞ. રાજસિક યજ્ઞ તો કે ભાઈ કઈ લાભ મેળવવા માટે કરે. હા. અને તામસિક યજ્ઞ તો બીજાને નુકસાન કરવા માટે કરે. તામસિક યજ્ઞમાં એક ઉદાહરણ જોયું હતું આપણે, જબરદસ્ત રાક્ષસનું. કોણ હતો? ભસ્માસુર. ભસ્માસુર. હરી બોલ. સરસ. તો આ 3 યજ્ઞ થઈ ગયા. પછી આવ્યા 3 પ્રકારના તપ. તપમાં પણ આપણે આમ જોવા જાવ તો 3માં શરીરનું તપ, વાણીનું તપ અને મનનું તપ 3 જોયા હતા. બરાબર. શરીરના તપમાં શું શું આવે છે? શરીરના તત્વો એકાદશી એકાદશી આવે, પછી આપણે ગોવર્ધન પરિક્રમા એ બધું બી આવે. માતા પિતાની પૂજા કરવી. હા, ગુરુ વડીલો વગેરેને સન્માન કરવું, રાઈટ? આ બધું પ્રણામ કરવા, આ બધું શરીરનું તપ છે. પછી વાણીનું તપ કેવું છે? તો કે વાણી કેવી બોલવી કે ભાઈ કોઈને મધુર હોય, સત્ય હોય, પ્રિય લાગે તેમ. હા, પ્રિય લાગે. એવી પ્રિય વાણી લાગે તેમ સામેના વ્યક્તિ. ત્યાંને ઉદ્વેગ ન પહોંચે. ન પહોંચે એવું. મનનું તપ કેવું હોય છે? ગાંભીર્ય, સંતોષકારક. સંતોષકારક હોય. ગંભીરતા, સંતોષ, સરળતા, સરળતા, ગાંભીર્ય, આ બધું કેવું છે? આત્મસંયમ. આત્મસંયમ, સંતોષ એમાં જ આવી ગયું. યસ, બહુ સરસ. તો આ બધું આપણે જોયું હતું. અને પછી આપણે દાનના 3 પ્રકાર જોયા હતા. સત્વગુણી, રજોગુણી અને તમોગુણી. દાનના પણ પ્રકાર. હા, દાનના પણ પ્રકાર. સાચા વ્યક્તિને સાચા સમયે સાચા કારણસર સાચી રીતે, એટલે સાચી રીતે એટલે કે સાચા મનથી આપેલું જે દાન છે સત્વગુણી દાન છે. બાકી તો બંને દાન જે છે રજોગુણી તમોગુણી એ તો પતન કરે છે લેવા વાળાનું ને આપવા વાળાનું પણ, રાઈટ? તો 17મા શ્લોકમાં ભગવાન જે છે એ અર્જુનને એકચ્યુઅલી જોવા જાવ તો ભાર મૂકે છે કે ભાઈ તું મને શરણાગત થા. અને આગળના બધા જ જે અધ્યાય છે એનું જે સાર જે છે 18મા અધ્યાયમાં આપી દે છે. અને જે કંઈ પણ બોલ્યા હતા એ ફરીથી બોલે છે 18મા અધ્યાયમાં ટૂંકમાં. અને અર્જુનને જે કહેવાય ને, પેલો ડોક્ટર પાસે જાઓ તમે તો ડોક્ટર એક પ્રિસ્ક્રિપ્શન લખી આપે, રાઈટ? પ્રિસ્ક્રિપ્શન એટલે કે ભાઈ શું કરવું, શું ના કરવું, કઈ દવા લેવી, એવરીથિંગ. ડૂઝ, ડોન્ટ્સ પ્લસ મેડિસિન પ્લસ થેરાપી કંઈ હોય તો બધું લખી આપે. એવી રીતે ફાઇનલ પ્રિસ્ક્રિપ્શન આપે છે કે ભાઈ કામ છોડવાનું નથી, કામ કન્ટિન્યુ રાખવાનું છે. પણ કામના જે ફળો જે છે એ ભગવાનને અર્પિત કરવાના છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ભલે મારી આવક 100 રૂપિયા હોય પણ એ 100 રૂપિયા પણ મારે લાઈને પહેલા શ્રી કૃષ્ણના ચરણે મૂકવા જોઈએ. આજે પણ ઘણા બધા લોકો આ પ્રેક્ટિસ કરે છે. અને પછી એમની પાસેથી જ માગવાના કે લાવો હવે જોઈએ છે, મારે વાપરવાના છે, મારા કુટુંબ માટે, ભવિષ્ય માટે આટલા જોઈએ છે, બાકીના છે તમારી સેવા માટે છે, રાઈટ? લાઈક ધેટ વેન વી ડુ ધેન આપણે વી આર ફોલોઈંગ ભગવદ્ ગીતા, રાઈટ? આજે પણ ઘણા બધા કુટુંબોમાં છે, મેં જોયું છે. ઇનફેક્ટ જે કોઈ પણ વૈષ્ણવ ભક્તો છે, આઈ હેવ સીન રિયલી એમના ઘરે એક નવું કપડું લુગડું પણ આવે ને તો પણ એ પેલા ભગવાન પાસે જાય. એમાં ગંગાજળની પાણી છાંટીને ભગવાન જોડે ટીન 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 કરીને મૂકી રાખે. અને પછી કે હવે આવતીકાલે લેવાનું. પ્રભુપાદ લીલામૃત કરીને એમની બાયોગ્રાફી છે, એમાં પણ લખ્યું છે બહુ જ ક્લિયરલી. ઘરમાં કોઈ પણ વસ્તુ એવી ના આવે કે જે પહેલા વ્યક્તિ પોતે વાપરે. છોકરાની જયારે નવો ક્લાસ સમજો કે એક ધોરણથી બીજા ધોરણમાં જતું હોય, એના નવા પુસ્તકો અને પેન્સિલ ને રબર ને આવે ને તો એ પહેલા ભગવાનની સામે રહે, બરાબર? ત્યાં આગળ રહે આખી રાત
બીજા દિવસે સવારે છોકરું વાપરે, બરાબર. ધીસ ઇઝ અ ગ્રેટ ટ્રેડિશન, કારણ કે યુ આર ઇન્કલ્ક્યુલેટિંગ સ્પિરિચ્યુઆલિટી ઇન ધેર બ્લડ. કીધા વગર જ છોકરું સમજી જાય, રાઈટ. નવું આવ્યું તો કે મમ્મી ચાલ હવે પહેલા ત્યાં મૂકવું પડશે, રાઈટ. અને એને પછી જીવનભર યાદ રહે. અને નોટબુક તો પોતાની બહુ વાલી હોય, પછી આગળ જઈને જયારે કમાય ત્યારે પોતાનું ફળ પણ એ ભગવાન સામે મૂકે, હવે પછી લેવાનું કે ભગવાન પાસેથી, રાઈટ. વોટ અ ગ્રેટ પ્રોસેસ ઇટ ઇઝ, રાઈટ. આપણા પાસે તો એવું સરસ ખજાનો છે કે જે વાપરે ખૂટે એવો નથી. સો પ્લીઝ સ્ટાર્ટ ડુઈંગ ધીસ. એક બહુ સરસ દાખલો મને યાદ આવે છે બિફોર વી સ્ટાર્ટ ધીસ ચેપ્ટર. પ્રભુપાદ જે છે એમના ગુરુ મહારાજ, એમના ગુરુ મહારાજનું નામ શું છે લલિત કુમાર પ્રભુ? ભક્તિ સિદ્ધાંત સરસ્વતી. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ. અને શોભા માતાજી, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ કોના છોકરા હતા? ગૌર કિશોર ના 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 ભક્તિ વિનોદ ઠાકોર ને. હા, ભક્તિ વિનોદ ઠાકોર ને. યસ યસ, ભક્તિ વિનોદ ઠાકુર સાક્ષાત કમલ મંજરી છે, રાઈટ, રાધા કૃષ્ણની સેવામાં. સો વેરી નાઇસ દેટ યુ, તમને યાદ આવી ગયું તરત. તો એમના નાનપણની વાત છે. તો એમના જે ભક્તિ વિનોદ ઠાકુર હતા એ બંગાળના મેજિસ્ટ્રેટ હતા. બંગાળના મેજિસ્ટ્રેટ, વેરી બિગ પર્સનાલિટી. એ સમયે તમે બધાને યાદ હોય તો બધા લોકો લંડન જઈને બેરિસ્ટર થતા હતા, રાઈટ. વી હેવ હર્ડ ગાંધી બાપુ, મોતીલાલ નહેરુ, XYZ, બહુ જ બધા. આખો ટ્રેન્ડ હતો કે ભાઈ લંડન જવું, બેરિસ્ટર થવું. ને અહીંયા આગળ આવીને શું કરવાનું તો કે વકીલાત. ઢીકતો પૈસો હતો, એમાં ખૂબ નામના હતી કે ભાઈ લંડન જઈને બેરિસ્ટર થયેલા છે, રાઈટ. તો એ સમયે ભારતમાં બધા જેટલા બી હોશિયાર લોકો હતા એ બધા વકીલ બનતા હતા. તો એ સમયે ભક્તિ વિનોદ ઠાકુર જે છે એમને અંગ્રેજોએ બે હાથ જોડીને એમને ન્યાયાધીશ બનાવ્યા હતા. જ્યારે આખું ભારત વકીલ બનવા માટે તલપાપડ હતું ત્યારે એ વકીલોને ચુકાદો આપવા વાળા ઓલમોસ્ટ એકમાત્ર જજ. હી વોઝ સો ઇન્ટેલિજન્ટ, સો શાર્પ, સો પાવરફુલ અને ગ્રેટ ડિવોટી ઓફ ધ લોર્ડ, રાઈટ. એટલા જબરદસ્ત. અમે આઈ થિંક શોભા માતાજી અને વિલાસ પ્રભુ આવ્યા હતા, આપણે માયાપુર યાત્રાએ ગયા હતા, તો ત્યાં બતાવ્યું હતું. એક ટાઈમ એમના લાઈફમાં એવો આવે છે કે એવું કહે છે કે હું ભાઈ માયાપુર જે ચૈતન્ય મહાપ્રભુનું જન્મસ્થળ છે, હું ત્યાં રિટાયર થઈને રહું છું, કે મારાથી એનાથી દૂર નહીં રહેવાય. તો અંગ્રેજો સ્પેશિયલ ટ્રેન નાખે છે એમના માટે, કે રોજ એમના માટે ટ્રેન ઉપડે 4 વેગનની, એ ત્યાં લઈ જાય અને પછી ત્યાં 4 કે 6 કલાક કામ કરે. એટલે કે જે કંઈ પણ ચુકાદા આપવાનો આપીને સાંજે ટ્રેન એમના માટે સ્પેશિયલ પાછી આવે. કેન યુ ઇમેજિન? એટલે એટલા મહાન હતા. એનીવે, ધીસ ઇઝ અ સાઇડ ટોપિક. તો એમના ઘરમાં બાળક તરીકે આ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ હતા. તો ઉનાળો આવે છે અને સ્વાભાવિક રીતે ઘરમાં કેરીઓ આવેલી, રાઈટ. અને કેરીઓની સુગંધ આખા ઘરમાં. અને ન્યાયાધીશ, પૈસે ટકે સુખી, સન્માનની કુટુંબ, શ્રેષ્ઠ કેરી જે શહેરમાં આવે, આખા કલકત્તા શહેરમાં એ પહેલી એમના ત્યાં આવે, આખા ટોપલા અને સુગંધ આખા ઘરમાં. હવે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ નાના બાળક, અરાઉન્ડ 5 years, રાઈટ, એજ. અને એમને સુગંધ આવી. હા, કયું ફળ આવ્યું છે માં આજે ઘરમાં? એટલે કે બેટા કેરી આવી છે. પછી તો બીજું કઈ વાત, તો માં તો બીજી છે. ગયા જો ટોપલો ખોલ્યો અને કેરી ખાધી. આહા, કે અમૃત જેવી છે, અમૃત જેવી છે. કે સાંજે જેવા પિતાજી આવે છે, મેજિસ્ટ્રેટ છે, કોર્ટથી આવે છે, અરે પિતાજી તમે તો કેટલું સરસ ફળ મંગાવ્યું છે આજે. શું કહેવાય? પેલી માં કહેતી હતી કેરી. કે આહા, અમૃત જેવું છે. ભક્તિ વિનોદ ઠાકુર તો 1 મિનિટ સીધા પેલા સ્ટેચ્યુ કે ને, પેલા નાના હતા ત્યારે તમને બધાને યાદ છે, આમ સ્ટેચ્યુ કે એટલે એકદમ એક જગ્યાએ ઉભા રહી જાય, એકદમ સ્ટેચ્યુ. અરે એ કેરી ખાધી? કે અમે ખાધી. હજી તો આપણે ધરાવી જ નથી. કે ઇમિડિયેટલી ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, 5 વર્ષનો છોકરો છે, ઇમિડિયેટલી ત્યાં આગળ જેને કહેવાય ને કે અવાચક બની જાય છે. અને એ મનમાં ને મનમાં નિર્ણય લઈ લે છે કે હું કેરી નહીં ખાઉં. આ જીવન એમને કેરી ના ખાધી. મોટા થઈને એટલા મોટા પ્રચારક બન્યા. અને એમને 10,000 શિષ્યો હતા એ ટાઈમે. ખુદ નેતાજી સુભાષચંદ્ર બોઝ એમની પાસે માગવા આવ્યા હતા કે મારે સેના બનાવી છે, મને આપો. એમને 64 ગૌડી મઠોની સ્થાપના કરી. દેશ વિદેશમાં એમને ભગવદ્ ગીતા અને કૃષ્ણ ભક્તિના સાહિત્ય જે છે એ મોકલ્યા હતા. પોતાના શિષ્યોને પણ મોકલ્યા હતા. હી વોઝ સો પાવરફુલ. એમના વિશે એક મૂવી છે ઇંગ્લિશમાં, યુટ્યુબ પર તમે સર્ચ કરી શકો છો, રે ઓફ વિષ્ણુ. જબરજસ્ત. પણ એનીવે, તો પછી આટલા મોટા થયા, આટલા મહાન, એમના હજારો શિષ્યો, પણ એ જીવનમાં કોઈ દિવસ કેરી ના ખાધી એમને, રાઈટ. એમને એમના પિતાએ નથી કીધું,
ઓકે, દેટ ઇઝ ધ ડિસિઝન હી હેડ ટેકન. તમે વિચારો કે 0 to 5 યરનું એમનું જે ટ્રાન્ઝિશન હશે, કે એમને જે જોયું હશે 5 વર્ષ સુધી એમને એટલું બધું જોયું, એમના લોહીમાં આવી ગયું કે કોઈ પણ વસ્તુ કે ભગવાનને ઓફર ના કરી હોય કેવી રીતે લેવાય. અને 5 વર્ષનો બાળક જે નિર્ણય લે છે એ પોતાના આજીવન એ પાળે છે. નો ટુ મેંગો. સો ધીસ ઇઝ વોટ વી શુડ ડુ. આપણા કર્મના ફળો જે છે એ ભગવાનને અર્પણ કરવાના છે. 18મા અધ્યાયનો સાર આ જ. I will not take anything which is not offered to Krishna. Right? પ્રભુપદ કહે છે કે આ બે જ વસ્તુ આપણને સ્પિરિચ્યુઅલી એડવાન્સ કરી દેશે. એક હરે કૃષ્ણ મહામંત્રનો જપ અને જીભેથી કૃષ્ણ પ્રસાદ ગ્રહણ કરવો. That two thing is most powerful. અને પ્રસાદ ત્યારે જ ગ્રહણ કરી શકીશું કે જ્યારે આપણે ઓફર કરીશું, તો આપણા ફળો આપણે ભગવાનને ઓફર કરવાના છે. So let us start the chapter number 18. This was very much required. Okay, આ બહુ જ જરૂરી હતું. એટલે ખાસ કરીને આ ઘટના તમને બધાને રિલેટ થઈ શકે, કારણ કે છેલ્લું ચેપ્ટર છે શું કરવાનું. આપણે ભગવદ્ ગીતાનું 18 દિવસનું અધ્યયન કર્યું તો કરવાનું શું? તો કે ભગવાનને શરણાગત થવાનું. હવે શરણાગત થવું એટલે આમ અઘરું લાગે કે શરણાગત થવું કેવી રીતે? અત્યાર સુધી તો એવું શીખ્યા છે કે આત્મસન્માનથી જીવવાનું, કોઈના ત્યાં નીચું નહીં નમવાનું. તો શરણાગત કેવી રીતે થવું? ઇટ્સ એઝ સિમ્પલ એઝ દેટ કે આપણા ફ્રૂટ્સ જે છે કર્મના ફળો ભગવાનને અર્પણ કરવાના. રાઈટ? પછી ધીમે ધીમે આગળ ભગવાન પ્રકાશ આપે. તમે લેવલ 3માં જશો, ત્યાં એક તરફ ડિવોશન આવશે. એમાં શરણાગતિના 6 અલગ અલગ જેને કહેવાય કે એંગલ્સથી તમને એમાંથી જાણવા મળશે. મોક્ષ સંન્યાસ યોગ, ઉપસંહાર, સંન્યાસની સિદ્ધિ. બહુ સરસ અહીંયા તમે જોઈ શકો છો. રાજા હોવા છતાં સંન્યાસી જેવું જીવન. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજમન શેષ મુનિ મન રંજનમ. સીતારામચંદ્ર ભક્ત હનુમાન કી જય. અર્જુન ઉવાચ સંન્યાસસ્ય મહાબાહો તત્વમિચ્છામિ વેદિતુમ ત્યાગસ્ય ચ ઋષિકેશ પૃથક કેશી નિષૂદન. સંન્યાસ સારો કે ત્યાગ સારો? તો ત્યાગ ને સંન્યાસ એ વિશે મને વધારે જણાવો એવું કહે છે. એક પ્રશ્ન છે ખાસ કરીને એ પાર્ટિસિપન્ટ્સ જે પ્રથમ વાર એટેન્ડ કરી રહ્યા છે, કે અહીંયા આગળ અર્જુને આ શ્લોકમાં ભગવાનને 3 અલગ અલગ નામથી બોલાય છે. એ કયા 3 નામ છે? હેન્ડ રેઝ કરવાનું છે. ઓકે, અને એ પણ ક્વિકલી. ઓકે, સો એનીવે લલિત કુમાર પ્રભુ હેઝ રેઝ ધ હેન્ડ્સ. હરિ બોલ. યસ, પ્રીતિ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. મહાબાહુ. મહાબાહુ. હરિ બોલ. બીજું કહું પ્રભુજી? બોલો બોલો. કેશીની સદન, કેશીની સુદન. કેશીની સુદન અને ત્રીજું ઋષિકેશ. ઋષિકેશ. એ પેપર ફોડી નાખ્યું. ઋષિકેશ. હરિ બોલ. સરસ. ચાલો, ધન્યવાદ. યસ, દિગ્નેશજી, કેશીની સુદનનો અર્થ શું? આપણે પહેલા વાત થઈ છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. કેશી નામનો અસુર હતો, એટલે હા, ઘોડા રૂપે ઘોડા એને રૂપે. એનો સંહાર કર્યો હતો ભગવાને. યસ, એટલે ડાઉટ જે છે અસુર જેવો છે. રાઈટ? એટલે ડાઉટ, સંશય ના હોવો જોઈએ. આપણે બધાને સંશય હોય ને. હરિ બોલ. થેન્ક યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આપણે બધાને સંશય હોય ને, ખરેખર ભગવાન જેવું કંઈક છે ખરું? અને ભગવાન જેવું છે તો ખરેખર કૃષ્ણ જ ભગવાન છે કે બીજું કોઈ પણ ભગવાન છે, કે 2-4 અલગ અલગ ભગવાનો છે કે એવું? આપણે તો પેલા બોલિવૂડના માહોલથી ટેવાયેલા હોઈએ ને, કે સુપરસ્ટાર તો કે 3-4 ખાન હોવા જોઈએ, ને 1-2 બીજા ખાન વગરના પણ હોવા જોઈએ ને. મલ્ટિપલ સ્ટાર્સ. ક્રિકેટર્સમાં બી તો કે ભાઈ અલગ અલગ ક્રિકેટર છે. ઓપનિંગ સારા વાળો, મિડલ ઓર્ડરમાં સારું રમે એવું, સારો બોલર. એટલે વી ડોન્ટ અન્ડરસ્ટેન્ડ કે એક જ, દેર શુડ બી વન. આપણે એ નથી જોતા કે કેપ્ટન એક જ છે. રાઈટ? વી નેવર સી દેટ. તો એનીવે, સો ડાઉટ છે આપણા મનમાં. ભગવાન છે, કૃષ્ણ ભગવાન છે, અને ખરેખર જો એ પણ ખબર હોય કે ચલો કૃષ્ણ ભગવાન છે, પણ આપણે એમને કંઈ લેવા દેવા ખરા? આપણા વિશે કંઈ વિચાર ખરા? બહુ બીજી હશે ને આ બધું કામકાજ આખા વિશ્વનું ચલાવવામાં. એટલે આ બધો ડાઉટ છે એ આપણો અસુર છે, બહુ જ મોટો અસુર છે. આધ્યાત્મિક વિકાસમાં જો સૌથી મોટું અડચણ હોય ને તો આપણા મનમાં રહેલા ડાઉટ્સ,
સંશય. એટલે અર્જુનજી એવું કહે છે કે તમે પેલા જોરદાર અસુર જે હતો કેસી એને માર્યો તો, મારા ડાઉટને મારી નાખો. ઓકે, કૃષ્ણા દેસાઈ પટેલજી, ઋષિકેશ એટલે શું? અમરેલીથી, રાઈટ? ખ્યાલ નથી સર ઋષિકેશનો. ઋષિકેશનો ખ્યાલ નથી. ઓકે, હરી બોલ, થેન્ક યુ. સો ઋષિકેશ એટલે શું પ્રશ્ન આવે છે ફરીને. આ જેમનું વિડીયો ઓડિયો બંને ઓન છે, શરદ વ્યાસ પ્રભુ, બોલો. ઇન્દ્રિયોના સ્વામી પ્રભુજી. હરી બોલ, વાહ ભાઈ વાહ. ઇન્દ્રિયોના સ્વામી. કોની ઇન્દ્રિયોના સ્વામી? એમની પોતાની? સર્વ મનુષ્યનો. હા, ખાલી મનુષ્યોની? સર્વ પ્રાણીઓ. ખાલી પ્રાણીઓ? સર્વ જીવની. હા, સર્વ જીવોની. સર્વ જીવોની સર્વ ઇન્દ્રિયોના સ્વામી, રાઈટ? એટલે ઋષિકેશ. અને છેલ્લું છે મહાબાહો, એટલે માઇટી આર્મ ઇંગ્લિશમાં. બહુ પાવરફુલ. તો કે તમને તમારી પાસેથી હું જાણવા ઈચ્છું છું. વેદિતુમ, રાઈટ? મને જણાવો. બહુ સરસ અર્જુન પ્રશ્ન કરે છે. શ્રી ભગવાન વાચ. આહા, હવે તો છોડું, હવે તો પૂછવું જ પડે મારે. ચાલો, ખાસ કરીને ન્યૂ બેચ પાર્ટિસિપન્ટ માટે શ્રી ભગવાન એટલે શું? શું કામ અહીંયા આગળ કૃષ્ણ વાચ નથી લખ્યું? શ્રી ભગવાન કેમ લખ્યું છે? જાતે અનમ્યુટ કરીને બોલી શકો છો ને. સો રાજ પટેલજી મોરબીથી, બોલો બોલો. ભગવાન ઈ પૂર્ણ પુરુષોત્તમ છે, આહા, એટલે એવું કહે છે કે શ્રી ભગવાન ઉવાચ. હરી બોલ, બહુ સરસ. પૂર્ણ પુરુષોત્તમ છે. મને કોણ કહેતું હતું કે એક પ્રભુપાદના ડિસાઇપલના લેક્ચરમાં મેં સાંભળ્યું કે ઘણા બધા લોકો વાતો કરે ને તો કે એ કોણ? તો કે પરમેશ્વર. એ કોણ? તો કે પૂર્ણ પુરુષોત્તમ. એ કોણ? તો કે ભગવાન. એ કોણ? તો કે જગતપતિ. એ કોણ? તો કે સર્વના પિતા. પછી કે એમને પૂછો એ કોણ? કે પણ એ કોણ? કે એ કઈ ખબર નથી, પણ છે કે કોક છે કે. હા, પ્રભુપાદને અમેરિકા ગયા તો પ્રભુપાદને કોઈએ પૂછ્યું કે તમને અમારા ધર્મમાં તમારા ધર્મમાં વળી ફેર શું? ધર્મ તો બધો એક જ હોય ને. કે હા, કે તમારા ધર્મમાં કે બધા બોલે છે કે ભગવાન છે અને પિતા છે અને બધાનું ધ્યાન રાખે છે, પણ કે હું પૂછું કે કોણ છે? તો કે નથી ખબર. પણ મારી પાસે ટોટલ કે એમની કુંડળી છે, બધો ડેટા છે કે કોણ છે, એ ક્યાં રહે છે, એમના પપ્પાનું નામ શું છે, એના મમ્મીનું નામ શું છે, શું કરે છે, કોની હારેની ભાઈબંધી છે, કોની હારેની દુશ્મની છે, કે અમારી પાસે બધો ડેટા છે. રાઈટ? સો હી વોઝ સો કોન્ફિડન્ટ. ઇવન એ લંડનમાં ઉતર્યા પહેલી વાર તો બધા ત્યાં, હી વોઝ અ સેલિબ્રિટી એનીવે બાય ધેટ ટાઈમ. તો બધા મુખ્ય પત્રકારો બધા આવેલા. તો કે તમે અહીંયા કેમ આવ્યા છો? એટલે કે એટલે કોઈ આવે તો એને ડાયરેક્ટલી એવું પૂછે કેમ આવ્યા છો? તો આ તો કે વાય યુ હેવ કમ ઇન ઇંગ્લેન્ડ. તો કે યુ હેવ રૂલ્ડ ઓવર અસ ફોર 200 years અને યુ બ્રોટ એવરીથિંગ ફ્રોમ અવર કન્ટ્રી, but you forgot to take one thing, that Bhagavad Gita I have come to give you. Right? So like that. Anyway, તો ભગવાન એટલે શું? ચાલો, હજી મારે પ્રશ્નનો મારે ડિટેલ આન્સર જોઈએ છે. somebody else from new batch. ચાલો, દિગ્નેશ પ્રભુ, ટ્રાય. હરે કૃષ્ણ પ્રભુજી. ભગવાનની સંધિ છૂટી પાડતા જ્યારે ગીતામાં ભગવાન બોલે છે ત્યારે એ શ્લોકમાં શ્રી ભગવાન ઉવચ કરીને આવે છે. અને ભગવાનની સંધિ ભગવતાવાન, જેમની પાસે 6 પ્રકારના ઐશ્વર્ય છે, એને આપણે ભગવાન ઋષિ પરાશરે વ્યાખ્યા આપેલી છે. એટલે એમણે ભગવાનની એમાં 6 પ્રકારના ઐશ્વર્ય. હરી બોલ, જોરદાર. 6 મુખ્ય ઐશ્વર્યો ઘણા છે, પણ એ 6 ઐશ્વર્યો પાછા કેવા? પૂર્ણ માત્રામાં, 100%, મતલબ કે ફૂલ્લી. જેટલા આપણે અહીંયા આગળ બધાની પાસે થોડી થોડી માત્રામાં હોય, એમની પાસે ફૂલ છે. બરાબર? ઓકે, ક્વેશ્ચન ટુ પ્રીતિ માતાજી. હવે કયા 6 ઐશ્વર્યો છે? જુઓ, ઓલમોસ્ટ ક્વેશ્ચન 90% આન્સર થઈ ગયો દિગ્નેશ પ્રભુથી. બાકીના 10%માં તમે ટ્રાય કરો કે તમે કેટલું એડ કરી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. કયા 6? સૌંદર્ય, યસ, ધન સંપત્તિ. બહુ સરસ. એટલે તમે 6 માંથી 2 એટલે 33% પૂરું કરી દીધું અંદર.
ચાલો, કૃષ્ણા દેસાઈજી, ઐશ્વર્યો બોલો, કોઈ પણ બે, બીજા બે. દયા પ્રેમ. ઓકે, દયા પ્રેમ એ ગુણો છે. ઐશ્વર્ય એટલે કે ઓપ્યુલન્સીસ, વિભૂતિ. ઓકે, જ્ઞાન. યસ, જ્ઞાન, નોલેજ એમની પાસે સૌથી વધારે અને 100% નોલેજ છે. બહુ સરસ. ચાલો, વી હેવ રીચ ટુ 50% ઓફ ડેફિનેશન. હા, અને રાજ પટેલજી કેમ અનમ્યુટ બી થઈ ગયા અને વિડીયો બી જતો રહ્યો? હા, મહેશજી હસી રહ્યા છે. ચાલો ચાલો, મહેશજી બાકીના 3 માંથી એકાદ બે બતાવશે. હરે કૃષ્ણ. પૈસા વાળા. હા, ધન તો આવી ગયું. એ તો પ્રીતિ માતાજીએ કીધું. ધન સંપત્તિ પૂરેપૂરી. સર્વશક્તિમાન. હા, સર્વશક્તિમાન. યસ, મોસ્ટ પાવરફુલ. યસ. 4 થયા. હજી 5 ને 6 બે બાકી છે. હવે ઓપન. હા, વૈરાગ્ય. યસ, વૈરાગ્ય. નામના કીર્તિ. કીર્તિ. હા, કીર્તિ. હે ને? એમની કીર્તિ કેવી છે? અત્યારે આપણે આટલા વર્ષો પછી પણ એમના વિશે વાતો કરીએ છીએ, રાઈટ? બીજો કોઈ નેતા હોય કે કોઈ મોટો લડવૈયો હોય તો 50, 100, 200 વર્ષમાં તો લોકો ભૂલી જાય, પણ ભગવાનનું હજી નામ બધાને યાદ છે. તો એટલે એમને ભગવાન કહેવાય છે. ભગવાનને સમજવાના 3 તબક્કા જોયા હતા. બોલો ચાલો, ઓપન ટુ ઓલ. ભગવાનને કઈ પરમાત્મા ને ભગવાન. બ્રહ્મ પરમાત્મા ને ભગવાન. તો બહુ સરસ. દિગ્નેશ પ્રભુએ નોટ સારી બનાવી છે કે ભગવાન શબ્દની સંધિ છૂટી પાડવાની. એની વ્યાખ્યા પરાશર મુનિએ આપી છે, વિષ્ણુ પુરાણમાં આપી છે, ષડ ઐશ્વર્ય, અને પછી સમજવાના 3 તબક્કા બ્રહ્મ પરમાત્મા અને ભગવાન. ઓકે, ચાલો, હુ ઇઝ ગોઈંગ ટુ રિસાઇટ ધીસ વર્સ? ચાલો, શોભા માતાજી, તમારા અવાજમાં સાંભળીએ બીજો શ્લોક અને એનો અનુવાદ. શ્રી ભગવાન વાચ કામ્યાનામ કર્મણામ ન્યાસમ સંન્યાસમ કવયો વિદુઃ સર્વ કર્મ ફલ ત્યાગમ પ્રાહોસ્ત્યાગમ વિચક્ષણઃ. અનુવાદ: પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, ભૌતિક ઈચ્છા પર આધારિત કાર્યોના પરિત્યાગને વિદ્વાનો સંન્યાસ કહે છે અને સર્વ કર્મોના ફળ ત્યાગને બુદ્ધિશાળી લોકો ત્યાગ કહે છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ. તો પહેલું જે છે ને, આપણા બધા માટે શક્ય નથી ભાઈ. કાર્યો છોડી દેવા એ આપણા માટે શક્ય નથી. સંન્યાસ કહે છે. પણ આપણે શું કરી શકીએ છીએ? એટલી જ મહાન વસ્તુ કરી શકીએ છીએ. ભગવાને કીધું છે એવા બુદ્ધિશાળી લોકો, વિચક્ષણા. હા, રાઈટ. અને જે સંન્યાસ લે એને કવયવો કીધા છે, પણ જે ત્યાગ કરે એને શું કીધું છે? વિચક્ષણા. હા, વિચક્ષણા એટલે બુદ્ધિશાળી, મીન્સ ઇન્ટેલિજન્ટ પીપલ. સો આપણે ઇન્ટેલિજન્ટ બનવાનું છે. કાર્યો નથી છોડવાના, એના ફળનો ત્યાગ કરવાનો છે, રાઈટ? તો ઘણા લોકો એવું માને છે કે બધું જ છોડી દેવું જોઈએ, પણ ભગવાન કહે છે કે અમુક લોકો માને છે યજ્ઞ, દાન ને તપને છોડવું જોઈએ નહીં. ભગવાન ડિસિઝન આપે. બહુ સરસ. યસ, નેક્સ્ટ વર્સ. હરે કૃષ્ણ. હુ ઇઝ ગોઈંગ ટુ રિસાઇટ? બેલા શાહ માતાજી, પ્રયત્ન કરો. 1, 2, 3, 4, 5. નહીં, હેતલ મિસ્ત્રી માતાજી, પ્લીઝ. હરે કૃષ્ણ પ્રભુજી. યજ્ઞ જ્ઞાન તપ યજ્ઞ દાન તપ કર્મ ન ત્યાજ્યમ કાર્યમેવ તત યજ્ઞો દાનમ તપસ્યૈવ પાવનાની મણીષિણામ. અનુવાદ: યજ્ઞ, દાન તથા તપના કાર્યોનો કદાપી ત્યાગ કરવો ન જોઈએ, પણ તે અવશ્ય કરવા જોઈએ. ખરેખર યજ્ઞ, દાન તથા તપ મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. બહુ સરસ. સો વી મસ્ટ નો કે આ 3 વસ્તુ રોજે કરવાની છે. રોજે કેવી રીતે થાય? અરે ભગવાને પ્રિસ્ક્રાઇબ કરેલી છે. પ્રિસ્ક્રિપ્શન લખીને આપ્યું ને અર્જુનને આપ્યું, એટલે એ પ્રિસ્ક્રિપ્શન આપણા માટે પણ છે. યજ્ઞ રોજે કરવાનો. કયો યજ્ઞ કરવાનો? જે યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. જે ક્લાસ ચાલુ કરતા પહેલા આપણને અમરીશ પ્રભુ ને લલિત કુમાર પ્રભુને બધાની સાથે આપણે કર્યો, રાઈટ?
સો વી મસ્ટ ડુ ધેટ. પછી દાન રોજ કેવી રીતે કરવું? અરે મહિનામાં એકવાર આપણી પાસે જે કંઈ પણ આવક આવે એમાંથી કંઈક ભાગ આપણે રાખી મૂકવો જોઈએ. પછી બીજું કે આપણે જે કંઈ પણ અન્ન બનાવીએ છીએ એનું દાન કરીએ. અને ત્રીજું બહુ મહત્વનું પ્રભુ જે કહે છે સમયનું દાન, રાઈટ? એવરી ડે. જો આ મૂડી છે ને બધાની પાસે સરખી છે, સમયની મૂડી. કોઈના દિવસમાં 24 કલાકથી 1 કલાક વધારે કે 1 કલાક ઓછો નથી. એટલી જ ઘડીઓ છે, રાઈટ? તમે એમાંથી કેટલો ટાઈમ સ્પિરિચ્યુઆલિટી માટે આપો છો? ધેટ ઇઝ ધ ગ્રેટેસ્ટ contribution you can move to your progress, right? એટલે પહેલા સમય તમે કોઈ પણ રીતે, દાખલા તરીકે ઘણા બધા અહીંયા આગળ જે છે એ રેગ્યુલરલી સાંભળવાની સેવા આપે છે, એડમિનની સેવા આપે છે, ટ્રાન્સલેશન, ટીચિંગ, કંઈ ને કંઈ. તો સમયનું દાન બહુ મહત્વનું છે, રાઈટ? અને પછી બીજા આપણું સંપત્તિ કે શક્તિ જેનું પણ થઈ શકે. પછી તપશ્ચર્યામાં આપણે વાત થઈ હતી કે એકાદશી, વી મસ્ટ ડુ એકાદશી વ્રત, રાઈટ? તમે એટલીસ્ટ અન્ન ના ખાવું જોઈએ. પછી તમે મોરૈયો છે, સિંગોડાનો લોટ છે, સાબુદાણા છે, એ કાંઈ બનાવવું હોય તો બનાવી શકો છો. પણ પ્લીઝ એવોઇડ એની ગ્રેઇન્સ એન્ડ પલ્સીસ. દાળ અને અનાજનો ત્યાગ કરવો જોઈએ. બાકી તપસ્યાના પ્રકાર તો આપણે જોયા જ હતા, શરીર, મન અને વાણીની તપસ્યા. એટલે મહાત્માઓને પણ શુદ્ધ કરે તો આપણને તો કરે જ ને. અહીંયા દક્ષ પ્રજાપતિના યજ્ઞનો ફોટો છે, એમ ગળું કાપી નાખવામાં આવે છે. પછી અત્યારે તો એવી વિદ્યા નથી, પણ એ વખતે એવી ટેકનોલોજી હતી કે માણસના શરીર ઉપર પણ બીજા પ્રાણીનું માથું બેસાડી શકાય, રાઈટ? એટલે આત્મા જે છે એ માથામાં નથી રહેતો, એ પુરવાર છે, આત્મા હૃદયમાં હોય છે. અને સ્ટીલ એ પર્સન કેન લીવ. પછી એ બકરો નતા બની ગયા, પછી પણ એ દક્ષ પ્રજાપતિ જ હતા. પણ કહેવાનો મતલબ છે કે પછી એમને યજ્ઞ પૂરો કર્યો. એટલે કશું અધૂરું મૂકવું જોઈએ નહીં. આ ત્રણેય કામ રેગ્યુલર કરવા જોઈએ. હા, નેક્સ્ટ વર્ષ. ચલો, વિલાસ વિસ્પુતે પ્રભુ 18.6. एतान्यपि तु कर्माणि संगम त्यक्त्वा फलानि च कर्तव्यानीति मे पार्थ निश्चितं मतमुत्तमम्. हरे कृष्ण. હરે કૃષ્ણ. આસક્તિ ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. યજ્ઞ, દાન ને તપ કર્તવ્ય સમજીને કરવા જોઈએ. ભગવાન શું કે છે? પાર્થ નિશ્ચિતમ મતમ ઉત્તમમ. આ મારો અંતિમ મત છે, બરાબર ને? એટલે કર્તવ્યની ભાવનાથી આ 3 કામ કરવા જોઈએ, યજ્ઞ, દાન અને તપ. હવે કોઈ પણ કાર્ય માટે 5 કારણ હોય છે, ભગવાન કહે છે. એક તો એનું સ્થાન, પછી એ કરતા પોતે, ઇન્દ્રિયો અને એના પ્રયાસો અને પરમાત્મા. આ 5 કારણ હોય છે. પણ આ 5 કારણમાં દાખલા તરીકે એક બિલ્ડિંગ બનાવવાનું હોય તો જગ્યા જોઈએ, સાધન સરંજામ જોઈએ, બરાબર? અને તમારા પોતાના જેને કહેવાય કે એક પ્રયાસ હોવા જોઈએ. અને આ બધું હોવા છતાં અંતે જો પરમાત્માની મંજૂરી ના હોય તો કશું જ શક્ય નથી. આજે મોટા ભાગે લોકો એવું માનતા હોય છે કે બધું મેં કરી નાખ્યું. ઇટ ઇઝ નોટ રાઈટ. ઇટ ઇઝ ઓનલી બાય ગ્રેસ ઓફ કૃષ્ણ. ઘણા બધા લોકો પોતાને બહુ 30 માર્કા માનતા હતા. કોરોનાનું લોકડાઉન થયું, એ લોકો કાંઈ ન કરી શક્યા, રાઈટ? કે હું મોટો ધંધો કરી લઉં, હું આમ કરી લઉં, તેમ કરી લઉં. દે કુડ નોટ ડુ એનીથિંગ. અર્જુનને જયારે પેલો માછલીની આંખ વીંધવાની હતી, ભગવાન કહે કે ભાઈ તું આમ ધ્યાન રાખજે, તેમ ધ્યાન રાખજે, નજર તારી ત્યાં હોવી જોઈએ, બાકીનો અવાજ નહીં સાંભળવાનો, પાણી આમ જોજે, તેમ જોજે. અર્જુન કે ભગવાન તમે કેવી રીતે હેલ્પ કરશો? ભગવાન કે પવનની લહેરકી નહીં આવે ને એનું ધ્યાન રાખીશ. જો લહેરકી આવશે તો પાણી હલી જશે, તો તને દેખાશે નહીં, રાઈટ? એટલે અલ્ટિમેટલી વિધાઉટ will of Krishna nothing happens. So આપણે જોયું હતું આગળ જ્ઞાન, જ્ઞેય અને જ્ઞાતા, we have seen. અને કારણ, કર્મ અને કર્તા. તો આ 3 વસ્તુઓ ભેગા થઈને પ્રેરક અને કર્મના સંઘટક બને છે. ઓકે. તો હવે જ્ઞાનના 3 પ્રકાર આપણે જોઈશું. તો જ્ઞાનના 3 પ્રકારમાં સાત્વિક જ્ઞાન. સાત્વિક જ્ઞાન એટલે શું? કે આપણે જોયું હતું આગળ કે દરેકના હૃદયમાં પરમાત્મા બેઠેલા જોવા. કે દાખલા તરીકે ચંડાળ હોય કે બ્રાહ્મણ હોય, બ્રાહ્મણે ગવી હસ્તીની કે હાથણી હોય, દરેકમાં ભલે ટ્રીટમેન્ટ અલગ અલગ કરવાની છે, એવું નથી, ટ્રીટમેન્ટ સેમ છે, પણ જોવાનું છે કે દરેકમાં પરમાત્મા તરીકે ભગવાન વસેલા છે. અને એવી રીતે આપણે જોશું તો કોઈને આપણે ઠેસ નહીં પહોંચાડીએ, નુકસાન નહીં પહોંચાડીએ, રાઈટ? ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આજકાલ લોકો ફેશનેબલી કહેતા હોય છે કે હું તો કોઈને તકલીફ પહોંચાડવામાં માનતો નથી. પણ શું કામ એવું નથી માનતા? ના, હું બહુ સારો છું એટલે. ના, લોજિક એ ના હોવું જોઈએ કે આપણે બહુ સારા છીએ એટલે કોઈને નુકસાન ના પહોંચાડવું.
લોજિક એ હોવું જોઈએ કે દરેક જીવના હૃદયમાં ભગવાન વસેલા છે અને આઈ ડોન્ટ વોન્ટ ટુ વેરી ટ્રબલ ટુ કૃષ્ણ. પછી બીજું જ્ઞાન છે રજોગુણી જ્ઞાન, કે દરેક જીવ એને અલગ અલગ લાગે, કે એ ભગવાનને જોઈ ના શકે તો એ રજોગુણી જ્ઞાન કહેવાય. અને તમોગુણી જ્ઞાન એટલે કેવું કે કોઈ એક જ વસ્તુની પાછળ ગાંડપણની જેમ મંડ્યા રહેવું અને એવું માનવું કે આ જ બધું જ છે. અને એના કારણે શું થાય કે બીજી ઘણી બધી વસ્તુઓને ઇગ્નોર કરી નાખે. દાખલા તરીકે પૈસા કમાવા, એટલું બધું પેશન હોય કે એના સિવાય બીજું બધું જ વ્યર્થ છે, અથવા તો ભોગ વિલાસ કરવો, એની પાછળ એટલું બધું વિચાર હોય તો ભલે એ વિશેનું બધું જ્ઞાન હોય પણ આપણે એવી વ્યક્તિને કેવો જાણવો જોઈએ કે એનું જ્ઞાન જેવું છે તામસિક જ્ઞાન છે, રાઈટ. વી શુડ નોટ રિસ્પેક્ટ. આજકાલ તો એને રિસ્પેક્ટ કરવામાં આવે છે. પછી કર્મના 3 પ્રકાર, કે જે કર્મ બિલકુલ કર્તવ્યની ઈચ્છાથી કરવામાં આવે, કે જેમાં કોઈ પણ લાઇક્સ ડિસલાઇક્સ ના હોય, અને એમાં કોઈ વેસ્ટેડ ઇન્ટરેસ્ટ ના હોય, તો એવા કર્મને સાત્વિક કર્મ કહેવાય છે. દાખલા તરીકે જસ્ટ આઈ મીન રિયલ લાઈફ એક્ઝામ્પલ, પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ છે, તો હી ઇઝ બિલ્ડિંગ અ ટેમ્પલ ફોર કૃષ્ણ, રાઈટ. એમનું પોતાનું જીવન કેવું, તો કે ભાઈ હી લીવ્સ વેરી સિમ્પલ લાઈફ, કે સાધુ તરીકે એમને 2 જોડી કપડાં હોય તો ક્યાંય સુધી ચાલે, બરાબર. એ જ ધોતી હોય ને એ જ કુર્તો હોય ને હી લીવ્સ વેરી સિમ્પલ લાઈફ, ઓસ્ટિયર લાઈફ. સુવા માટે તો કંઈક પેલી ચટાઈ હોય, જ્યારે ઈચ્છા થઈ ત્યારે કબાટ પાછળથી કાઢીને પથરી દીધી, ઊંઘી ગયા. શિયાળો, ઉનાળો, ચોમાસું, ગમે તે હોય, એકદમ સિમ્પલ લાઈફ. ઓશીકું તો કે નહીં, હાથ છે ને, સીધા પ્રભુપાદે કીધું હતું એમ હાથનું ઓશીકું બનાવવાનું જરૂર પડે તો. એટ ધ એજ ઓફ મે બી 50+ ઓલ્સો હી લીવ્સ ધીસ લાઈફ. એમને પોતાના માટે કાંઈ નથી જોઈતું. ઇઝ વેરી ક્લિયર. પણ એમને ખબર છે કે કળિયુગમાં લોકોને ખરેખર ભગવદ્ ગીતાના સંદેશ સુધી લાવવા પડશે, તો હી ઇઝ ટ્રાઇંગ ઓલ. અને એમને સમજાવતા હતા બહુ ક્લિયરલી કે મંદિર એટલે વિગ્રહ પૂજા તો થાય જ ડેફિનેટલી, પણ એની સાથે માયા ઉપર બોમ્બ નાખવામાં આવે. પ્રભુપાદે જે વ્યાખ્યા આપી છે ઇસ્કોનના ટેમ્પલ એટલે શું, તો ત્યાંથી માયા ઉપર બોમ્બાર્ડિંગ કરવાનું, ભગવદ્ ગીતાના બોમ્બ નાખવાના, શ્રીમદ ભાગવતમના બોમ્બ નાખવાના, ચૈતન્ય ચરિતામૃતના બોમ્બ નાખવાના, રાઈટ. એટલે લોકો જે છે માયામાંથી છૂટી જાય, રાઈટ. સો કાર્ય શું છે, ઈચ્છા શું છે? ઈચ્છા એવું છે પોતે કંઈક મેળવવું છે ના, અને બિલકુલ શરમ વગર હી કેન ડિમાન્ડ ડોનેશન ઓલ્સો, રાઈટ. બિલકુલ શરમ નહીં, એકદમ ખુલ્લી દિલે માગી શકે. કારણ કે કોના માટે માગવાનું છે? કે ભગવાનના કામ માટે માગવાનું છે, રાઈટ. અધરવાઇઝ હી વોઝ કાનપુર આઈઆઈટી કાનપુર બીટેક એલ્યુમની, રાઈટ, અને ઇન્ફોસિસ એમ્પ્લોય. બાય નાઉ હી વુડ હેવ સેટલ ઇન યુએસ એન્ડ મસ્ટ બી અર્નિંગ crores of rupees, but no, he has decided to spread Krishna consciousness, spread Bhagavad Gita, right. તો આવા કર્મો જે છે એ શુદ્ધ સાત્વિક કર્મોમાં આવે છે. પણ ઘણા બધા લોકો જે છે, દાખલા તરીકે નાના છોકરાઓ કે ભણવા માટે ખૂબ મહેનત કરે, ઓકે, આજના જમાનામાં બહુ જ એપ્રિશિએટ કરવામાં આવે છે, પણ અલ્ટિમેટલી શું, તો કે બહુ ભણીને બહુ કમાવાનું, બહુ નામ મેળવવાનું, પછી શું કરવાનું, કે ખૂબ ઇન્દ્રિય તૃપ્તિ કરવાની. તો આ જે છે એ મિથ્યા અહંકારના ભાવથી થાય છે. મિથ્યા અહંકાર એટલે શું? હું આ શરીર છું, એ મિથ્યા અહંકાર છે. સાચો અહંકાર શું છે? હું આત્મા છું અને આત્મા ભગવાનનો દાસ છે, રાઈટ. એનીવે, એ રજોગુણી કર્મ કહેવાય. તમોગુણી તો બીજાને દુઃખ આપવા માટે જે કંઈ પણ કરીએ એ બધું તમોગુણી છે. ઓકે, નેક્સ્ટ. કરતા 3 પ્રકારના. તો ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્યથી તમે જેમ આખો આ કોર્સ આજે પૂરો કર્યો, એવી જ રીતે આપણે આપણું જીવન પણ રોજ નવા ઉત્સાહથી, રોજ એક ધીરજ સાથે અને નિશ્ચય સાથે આપણે કરીએ, અહંકાર વગર. તો કે મારે આધ્યાત્મિક પ્રગતિ કરવી છે, આઈ વોન્ટ ટુ સર્વ કૃષ્ણ, આઈ વોન્ટ ટુ નો ભગવદ્ ગીતા, રાઈટ. તો ભલે આપણને ક્યારેક નિષ્ફળતા મળે તો પણ આપણે એમાં વિચલિત થતા નથી, તો એને સાત્વિક કરતા આપણે બની શકીએ છીએ. રાજસી કરતા, મારે તો 99.99% લાવવાના હતા, 0.02% ઓછા આવ્યા અને વ્યક્તિ આત્મહત્યા કરી લે છે, રાઈટ. અથવા તો ધન મારે આટલું જોઈએ, મારે કીર્તિ આટલી જોઈએ, તો બીજાની ધનથી કીર્તિથી ઈર્ષા થાય, તો આવો કરતા છે રાજસી અથવા રજોગુણી કહેવાય છે. આજના જમાનામાં આની પણ પ્રશંસા કરવામાં આવે છે. તામસી એટલે કેવો, કે ભાઈ જિદ્દી, કપટી, બીજાનું અપમાન કરે, આળસુ, ખિન્ન, નાહક ઢીલ કરે, એવાને તમોગુણી કહેવાય છે. બુદ્ધિના 3 પ્રકાર. બુદ્ધિ કેવી, તો ભાઈ શું કરવું, શું ન કરવું, શેનો ભય રાખવો, શેનો ના રાખવો,
શું બંધન કરતા છે, શું મુક્તિ આપનાર છે, એવી જે બુદ્ધિ છે સત્વગુણી બુદ્ધિ કહેવાય છે. રાઈટ, ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. મોટા ભાગના લોકોને એવું હોય છે કે કોઈ જ ભય નહીં રાખવાનો. ના, વી હેવ ટુ બી ઓલવેઝ કેરફુલ એન્ડ ફિયરફુલ કે વી ડુ નોટ ઓફેન્ડ. રાઈટ, અને આપણે હંમેશા જેને કહેવાય કે શું કરવાનું છે એ પણ ખબર હોવી જોઈએ. દિવસનો એક સમય મારે 10 મિનિટ કાઢવાની છે, એટલીસ્ટ એક માળા હરે કૃષ્ણ કરવાની છે. ફોર ઓલ ન્યૂ બેચ પાર્ટિસિપન્ટ તો તમે ન્યૂમાંથી બાય ધ એન્ડ ઓફ ધીસ ચેપ્ટર યુ વિલ બીકમ વેટર્ન, પણ યુ મસ્ટ સ્પેન્ડ 10 મિનિટ્સ ટાઈમ. ભલે અત્યારે હવે રોજે તો તમારે સાથે કરવાવાળા કોઈ છે ને, યાદ રાખીને જરૂર કરવાનું છે, યાદ રાખીને જરૂર તમારે ભોગ લગાવવાનો છે. રાઈટ, તો આ શું કરવું એ ખબર છે આપણને. આ બધું મુક્તિ કરતા છે આપણને ખબર છે, અને શું મુક્તિ આપનાર છે હરિનું નામ, દેટ વી શુડ ડુ. રાજસી એટલે કે શું કરવું શું ના કરવું કાંઈ ભેદ જોઈ શકતો નથી. અને તામસી જે ના કરવું એને કરવું એવું માને, અને જે કરવું હોય એને ના કરવું માને, તો એ તામસી બુદ્ધિ કહેવાય છે. ધીરજના પ્રકાર કે જે એકદમ બધી ઇન્દ્રિયોને નિયંત્રણમાં રાખે અને એકદમ ફર્મલી ડિટરમાઇન્ડ હોય. દાખલા તરીકે તમે નક્કી કર્યું 18 અધ્યાય એટેન્ડ કરવા જ છે ને, યુ ઓલ એટેન્ડેડ, દેટ ઇઝ કોલ્ડ સાત્વિક ધૃતિ. અને જે ધૃતિ જે છે એ હંમેશા કાંઈ ને કાંઈ મેળવવા માટે લાગેલી રહેતી હોય. ધીરજ ખરી, પણ શેમાં? તો કે ધન, કીર્તિ, આયુષ્ય, આરોગ્ય કમાવામાં, તો એને રાજોગુણી કહેવાય છે. અને હંમેશા જેને કહેવાય કે લેમેન્ટિંગ, શોક, વિષાદ, મોહ, એમાં ફસાયેલી હોય એ બુદ્ધિને તમોગુણી કહેવાય છે. સુખના 3 પ્રકાર. સુખનું શરૂઆતમાં બહુ જ કડવું લાગે. દાખલા તરીકે 1 કલાક સુધી ચેપ્ટર એટેન્ડ કરવું બહુ અઘરું છે, ક્વિઝ એટેન્ડ કરવી અઘરી છે, સર્ટિફિકેટ લેવું અઘરું છે, આગળ ફરીથી રજીસ્ટ્રેશન કરાવવું આમ રેઝિસ્ટન્સ લાગે. પણ આ બધું કરે અને પાછળથી નહીં, ઇનફેક્ટ તમે જુઓ કે તુરંત જ તમને એક સાત્વિક આનંદ થતો હોય છે, અને સાત્વિક સુખ કહેવાય છે. આજે આપણે શરૂઆતમાં વાત થઈ કે જે લોકો શ્લોકા પઠનની સેવા આપે છે, જે લોકો અનુવાદ વાંચનની સેવા આપે છે, વી ડુ નોટ નો વોટ દે આર ગેટિંગ. ઓહ, આ તો બોલી ગયા ના, જે અંદર એમને જે સંતોષ મળતો હોય ને, કારણ કે આઈ હેવ પર્સનલી ફીલ થ્રુ ઇટ. તમે પોતે દાખલા તરીકે ગીતાનો અધ્યાયનો પાઠ કરતા હો, તમને પૂરો થાય, રોજ જ તમને એવું લાગે કે આજનું ઇન્સ્ટોલમેન્ટ આજે જ મળી ગયું. એવું નહીં કે ભેગું થશે ત્યારે મળશે. વી ફીલ દેટ જોય. તો સાત્વિક સુખ છે આવ્યું. વી મસ્ટ કીપ ડુઈંગ દેટ. માળા કરવાનો જે નિયમ લીધો તમારે થાય, પછી તમે જુઓ કોઈને કશું કહેવાનું જ નથી, તમે પોતે જ પર્સનલી ફીલ કરો કે તમે સુખી થયા. પછી કે ભાઈ એવું શરૂઆતમાં ખૂબ આનંદ આવે ને પછી તકલીફ થાય, સમજાવવાની જરૂર નથી, રજોગુણી. અને શરૂઆતમાં પણ તકલીફ અને અંતમાં પણ તકલીફ. લોકો નશાની વસ્તુઓ પીવે છે, દારૂ કે વોટ્સએવર પીવે ત્યારે પણ લાગે એકદમ ડિફિકલ્ટ, અને પછી પણ એવું છે. તો આ બધું તામસી સુખ કહેવાય છે. ઓકે, વર્ણાશ્રમના 4 પ્રકારો ભગવાને વર્ણવ્યા છે: બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. ભગવાને કીધું હતું આગળ કે આ જે વર્ણ વ્યવસ્થા છે, વર્ણ અને આશ્રમની વ્યવસ્થા, એ ગુણ કર્મ વિભાગ હશે, જન્મ કર્મ વિભાગ હશે નથી. એટલે કે ગુણ ઉપર આધાર રાખે છે. તો બ્રાહ્મણ કોને કહેવો? કે જે બ્રાહ્મણના કુળમાં જન્મ લે એને બ્રાહ્મણ કહેવો? ના. સમોદમ સ્તપ શૌચમ શાંતિરાર્જવમેવ ચ જ્ઞાનમ વિજ્ઞાનમ આસ્તિક્યમ બ્રહ્મ કર્મ સ્વભાવજમ શાંતિ પ્રિયતા. It doesn't mean કે thick skin માણસ હોય, પણ he is always going for peace. Right? બીજું આત્મસંયમ. આત્મસંયમ બધી જ રીતે, રાઈટ, સંયમ કરી જાણે. એવું નથી જુઓ કે માણસ પથ્થર થઈ જાય. ડિઝાયર્સ તો રહેવાની જ છે. જ્યાં સુધી ચેતના છે, આત્મા છે, એટલે ડિઝાયર્સ તો હશે જ, પણ એ સંયમ કરી શકે છે. પછી તપસ્યા કરે છે, પવિત્રતા રાખે છે, સહિષ્ણુતા, સત્યનિષ્ઠા, જ્ઞાન, વિજ્ઞાન અને ધાર્મિકતા. આ જે રાખતું હોય એ બ્રાહ્મણોના ગુણ કહી શકાય. ક્ષત્રિય કોણ છે? લાઈક એડમિનિસ્ટ્રેશન, મેનેજમેન્ટ કરે. શૌર્યમ તે જોધુર્તિર્દાક્ષ્યમ યુદ્ધે ચાપ્ય પલાયનમ દાનમ ઈશ્વર ભાવશ્ચ ક્ષાત્રમ ધર્મ સ્વભાવજમ. વીરતા, શક્તિ, સંકલ્પ, દક્ષતા, યુદ્ધમાં ધૈર્ય, ઉદારતા અને નેતૃત્વ ક્ષત્રિયોના સ્વાભાવિક ગુણો છે, સમજાવવાની જરૂર નથી. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને વૈશ્ય અને શૂદ્ર માટે માત્ર કામ આપ્યા છે, એમાં ગુણો આપ્યા નથી. ખેતી, ગોરક્ષા અને વેપાર.
અને એ જે વૈશ્યોના કર્મ છે, અને શૂદ્ર કે શ્રમ કરવો, બીજાની સેવા કરવી, રાઈટ. તો જીવ માત્રનું જે ઉદ્ભવ સ્થાન છે સર્વવ્યાપી છે. તે ભગવાનની ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મો, કર્તવ્યો રહીને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. સેમ એક્ટિવિટી, એકચ્યુઅલી દેર ઇઝ નો ડિફરન્સ. એવું નથી કે ભગવદ્ ગીતા વાંચીને બધા સાધુ બની જાય કે કશું કામ છોડી દે. ના, કામ એ જ કરતા હોય છે. એની પાછળની મેન્ટાલિટી બદલાઈ જાય છે, થોટ પ્રોસેસ બદલાઈ જાય છે. ગૃહિણી એ જ ખાવાનું બનાવે છે, પણ એમ કે ભાઈ હું આ બનાવીને હું ભોગ લગાવીશ, કૃષ્ણજીને ધરાવીશ, રાઈટ. વિદ્યાર્થી ભણવાનું એ જ કામ કરે છે, પણ ભણીને હું શું કરીશ કે હું કંઈ પણ જે કંઈ પણ મને ફળ મળશે એ હું કૃષ્ણને અર્પણ કરીશ, રાઈટ. સેમ ઓફિસ જવાનું કે બિઝનેસ કરવાનો, સેમ થિંગ, બટ ટુ સર્વ કૃષ્ણ, રાઈટ. એટલે આ જ કરતા કરતા આપણે પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકીશું. કોઈ જ વસ્તુ અલગ નથી કરવાની, ખાલી એની પાછળની થોટ પ્રોસેસ છે આપણે ચેન્જ કરવાની છે. શ્રેયાન સ્વધર્મો વિગુણ પરધર્માસ્ત્વનુષ્ઠિતાત સ્વભાવનિયતમ કર્મ કુર્વન્નાપ્નોતિ કિલ્બિષમ. અર્જુન કહેતો હતો કે હું જંગલમાં જતો રહું તો ભગવાન કહે તારો સ્વભાવ જ કર્મ નથી, તારો સ્વકર્મ શું છે? ક્ષત્રિય તરીકે લડવાનું છે, એમાં જ તારું શ્રેય થશે, રાઈટ. અત્યારે તો કેવું છે, હાથી ને વાંદરો ને પક્ષી ને બધાની એક જ પરીક્ષા. હા, ના, એવું નહીં. દરેકનું સ્વભાવ આધારિત કર્મ છે એ કરવું જોઈએ. દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આત્મસંયમી અને અનાસક્ત લોકો જે હોય છે, ભૌતિક ભોગોની પરવા કર્યા વગર સંન્યાસના અભ્યાસ દ્વારા કર્મફળમાંથી મુક્તિની સર્વોચ્ચ સિદ્ધિ અવસ્થા પ્રાપ્ત કરે છે. ગૃહસ્થ અને ગુમેધી બે શબ્દો છે. આપણા બધાને લાગે કે હું ગૃહસ્થ છું, પણ જો આપણે માત્ર એશો આરામ, ભોગવિલાસ, ઇન્દ્રિય તૃપ્તિ માટે જીવતા હોઈએ, આપણને જે કંઈ પણ પૈસા મળે આપણે એવું સમજીએ મારી શક્તિ મારા જ્ઞાન પ્રમાણે મળ્યા છે અને હું મારા જ આનંદ પ્રમોદ માટે ઉપયોગ કરીશ, તો એને ગૃહમેધી કહેવાય. ગૃહસ્થી એટલે શું કે દરેક ફળ જે છે કૃષ્ણને અર્પણ કરે છે, જરૂર હોય એટલા રાખે છે, રાઈટ. અને બીજા જે છે કૃષ્ણની સેવામાં વાપરે છે. તો ધીસ ઇઝ વોટ ઇઝ ગૃહસ્થ. ભગવાન આગળ સમજાવે છે, બ્રહ્મભૂત પ્રસન્નાત્મા ન શોચતી ન કાંક્ષતી સમસર્વેષુ ભૂતેષુ મદભક્તિમ લબ્ધે પરામ. તો આવો જે વ્યક્તિ જે છે, જે પૂર્ણપણે આનંદમય હોય છે, કશાનો શોક કરતો નથી, ન શોચતી ન કાંક્ષતી, બહુ ઈચ્છાઓ, ડિઝાયર્સ પણ નથી વધારે, અને બધા જ જીવો પ્રત્યે સંભાવ રાખીને મદ ભક્તિમ લબ્ધે પરામ, મારી ભક્તિને પ્રાપ્ત કરે છે, રાઈટ. શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વસ્તુ છે ધ ડિવોશનલ સર્વિસ ટુ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ. ઓકે, નેક્સ્ટ. ભક્ત્યામામ અભિજાનાતિ યાવાન્યશ્ચાસ્મિ તત્વત તત્વમામ તત્વતો જ્ઞાત્વા વિશતે તદનંતરમ. જો ભગવાને એવું નથી કીધું યોગી મામ અભિજાનાતિ, ભગવાને એવું નથી કીધું જ્ઞાની મામ અભિજાનાતિ, ભગવાને એવું નથી કીધું કે કર્મીભ્યામ અભિજાનાતિ. ભગવાને કીધું છે ભક્ત્યામામ અભિજાનાતિ. ભગવાનને જાણવો હોય તો એક જ પ્રોસેસ છે, ભક્તિ, ડિવોશનલ સર્વિસ. પ્રભુપાદે ઇંગ્લિશમાં નામ આપ્યું છે. આપણે બધા મોટે ભાગે ડિવોશન કરતા હોઈએ છીએ. પ્રભુપાદ કે ડિવોશન શું કરવાનું? કોઈ માં આખો દિવસ પોતાના છોકરાને કે કરે કે હું તને ચાહું છું ને હું તને બહુ પ્રેમ કરું છું. સવારથી ચાલુ કરે, 12 વાગ્યા, 1 વાગ્યા, 2 વાગ્યા, છોકરું રાડ પાડે ને, મમ્મી આ પ્રેમ બેમ તો બરાબર છે, તું મને પહેલા ખાવાનું તો ખવડાવ. એટલે વી હેવ ટુ ડુ સમથિંગ. જેના પણ પ્રેમ કરતો હોય એના માટે કાંઈ કરવું જોઈએ ને. તો એવી રીતે ડિવોશન ઇઝ નોટ સફિશિયન્ટ. ડિવોશનલ સર્વિસ, રાઈટ. જ્ઞાનિનમ તત્વદર્શિનમ તદ્વિધિ પરિપાતેન પરિપ્રશ્ન સેવયા. સો સેવા બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ. તમને બધાને ભોગ ધરાવવાનું કેમ ખાસ કરીને સૂચન કરે કે ભાઈ દેટ ઇઝ અ સર્વિસ ટુ કૃષ્ણ, વી મસ્ટ ડુ દેટ. અને કાંઈ ને કાંઈ સર્વિસ, આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ, દેટ ઇઝ અ સર્વિસ ટુ કૃષ્ણ, રાઈટ. એ બોલવું ને સાંભળવું એ સેવા છે, રાઈટ. સો ભક્તિ એ એકલી ખાલી મનના, જેને કહેવાય ને કે લાગણી વેડા નથી. ભક્તિ મીન્સ કન્ટિન્યુઅસ એંગેજમેન્ટ. તમે ઇસ્કોનના સેન્ટરમાં જુઓ, વિલાસ પ્રભુ વોઝ વિથ મી ઇન એપ્રિલ. આઈ થિંક વી વેર ઇન બેંગ્લોર ફોર ઓલમોસ્ટ 1 week to 10 days ટાઈમ. અને ત્યાં આગળ 15 જેટલા બ્રહ્મચારીઓ છે. વીસો સવારના અમુક તો લોકો 2 વાગે ઉઠી જાય, 2 થી 4 16 માળા પૂરી કરી લે, અને પછી કન્ટિન્યુઅસલી એંગેજ. ઇવન લાઈક રશિયન એન્ડ અધર કન્ટ્રી બ્રહ્મચારીઝ લિટરલી આખા ડુપ્લેક્સમાં અત્યારે શિષ્ય રાધા ગોવિંદ છે, કચરો વાળે, પોતું કરે, રાઈટ. અને સાંજના જે કંઈ પણ ફૂડ ડિસ્ટ્રીબ્યુટ થયું હોય એની જે પ્લેટ્સ હોય
ડિસ્પોઝેબલ, એ બધી ડસ્ટબિનમાંથી પ્લાસ્ટિકના મોજા પહેરીને બ્લેક કલરની બેગમાં ભેગી કરે, બધું ઉપાડીને જ્યાં મ્યુનિસિપલ વાળો આવવાનો હોય ત્યાં મૂકી આવે. વી કાન્ટ ઇમેજિન. તમે એને જુઓ તો એટલી પ્યોર લાઈફ હોય, બટ દે કીપ ડુઈંગ ધીસ. વાય? I asked and they say, this is a service to Krishna. This is a sign that I am loving him. I am trying to love him. And he may recognize my service. May recognize, may not recognize, but I would like that. So ભક્ત્યા મામ અભિજાનાતિ. બીજા ભક્તની સેવા કરવી અથવા આપણે પણ કન્ટિન્યુઅસલી ડાયરેક્ટ સર્વિસમાં ઇન્વોલ્વ રહેવું એ આપણને ભગવાનને જાણવા માટે મદદરૂપ થશે. સો વી મસ્ટ ટ્રાય ટુ સર્વ. સર્વકર્માન્યપી સદા કુર્વાણો મદવ્યપાશ્રયઃ મત્પ્રસાદાદ વાપ્નોતિ શાશ્વતમ પદમવ્યયમ. મદવ્યપાશ્રયઃ, મારા રક્ષણમાં, મારા આશ્રયમાં રહેલો ભક્ત શું કરે છે? તો કે મારા આશીર્વાદથી, મત પ્રસાદાદ, મારી કૃપાથી સનાતન ધામને, મારા સનાતન ધામને પ્રાપ્ત કરે છે, શાશ્વત ધામને. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એકચ્યુઅલી સ્પિરિચ્યુઅલ લાઈફમાં there is nothing like achieving. કોઈ એમ કે હું આ અચીવ કરી લઉં, પેલું, એ બધું જે છે એ ખાલી ને ખાલી ભૌતિક અચીવમેન્ટ છે. કોઈ અષ્ટસિદ્ધિ લઈ લે કે કોઈ બીજાના મનની વાત જાણવાની, વોટ્સ એવર. ઇટ ઇઝ નોટ સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેશન. આધ્યાત્મિક જગતમાં તો રિસીવિંગ છે, માત્ર એચિવિંગ છે ને. રિસીવિંગ મતલબ કૃપા કેટલી મળી, મર્સી કેટલી મળી, અને એનું પણ પેરામીટર શું? કેટલી સેવા મળે છે મને, રાઈટ? How much time I am able to dedicate, how much money I am able to dedicate, how much efforts I am able to dedicate, right? That is what is કૃપા. એટલે કૃપાથી જ આપણે ભગવત ધામ જઈ શકીએ. આપણે આપણા એનાથી તો જઈ શકવું બહુ જ મુશ્કેલ છે. એનો મતલબ એવું નહીં આપણે કશું નથી કરવાનું. કૃપા મેળવવા માટે જે કંઈ પણ કરવું પડે એ બધું કરવાનું છે. મચ્ચિત સર્વ દુર્ગાણી મત પ્રસાદાત તરિષ્યસી અથ ચિત્વમ અહંકારાન શ્રોષ્યસી વિનક્ષ્યસી. બધા જ વિઘ્નોને, સર્વ વિઘ્નોને આપણે ઓળંગી જઈશું અને જો આપણે ભગવાનના શરણમાં જઈશું. મચ્ચિત, મત પ્રસાદાત, ફરીથી પ્રસાદાત વર્ડ યુઝ કર્યો છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. પ્રસાદાત મીન્સ કૃપાથી, બાય ધ મર્સી. એકચ્યુઅલી ચૈતન્ય મહાપ્રભુની જે આ મુવમેન્ટ છે, ઇસ્કોન જે છે, એ એકચ્યુઅલી એનું નામ છે મર્સી મુવમેન્ટ. માત્ર ને માત્ર દયાથી. અદરવાઇઝ વી આર નોટ કેપેબલ ઓન અવર ઓન ટુ ગો બેક ટુ ગોડ હેડ, રાઈટ? તો બધા વિઘ્નો જે આવે છે આપણને ભગવત ધામ પાછા જવા માટે અથવા આધ્યાત્મિક વિકાસ કરવા, એ આપણે સરળતાથી પાર થઈ જઈશું જો આપણે મત ચિત્ત, આપણું ચિત્ત જે છે ભગવાનમાં રાખીશું. મત પ્રસાદાત, ભગવાનની કૃપા મેળવશું. તો પણ એવું નહીં કરીએ તો પતન થઈ જશે, રાઈટ? નષ્ટ થઈ જશે. ઈશ્વર સર્વભૂતાનામ હૃદ્દેશે અર્જુન તિષ્ઠતિ ભ્રામ્યાન સર્વભૂતાની યંત્રારૂઢાની માયા. દરેક જીવના હૃદયમાં ભગવાન વસે છે. અને લાઈક એક મશીન હોય એવી રીતે આપણું આ શરીર છે અને આપણે એનાથી દોરાઈ રહ્યા છીએ માયાથી. એને ઇટ ઇઝ લાઈક ધેટ. તમેવ શરણમ ગચ્છ સર્વભાવેન ભારત તત્પ્રસાદાત પરામ શાંતિમ સ્થાનમ પ્રાપ્સ્યસી શાશ્વતમ. શું કે છે? હે અર્જુન, તું એમના શરણે જતો. આપણને થાય આ કોના શરણે જવાની વાત કરે? પાછળ આવશે, આવી જ રહ્યું છે. સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ. અહીંયા આગળ કહે છે તમેવ શરણમ ગચ્છ, તેમના શરણે જાને. ત્યાં કહે છે કે મામ એકમ શરણમ વ્રજ. સો ઘણા લોકો જે છે એને અલગ અલગ કરી દે છે કે કૃષ્ણજી જે છે તો બીજા કોઈકના શરણે જવાની વાત કરે છે. ના, રાઈટ? એ કહે છે કે પણ કેવી રીતે? કે પૂરેપૂરા મનથી જા. અને એમ કરવાથી શું થશે? કે પરમ શાંતિ પ્રાપ્ત થશે અને પછી સ્થાનમ પ્રાપ્સ્યસી શાશ્વતમ, ભગવાનનું ધામ પ્રાપ્ત થશે. વારે વારે ભગવાન કહે છે, ભગવદ્ ગીતામાં ડંકો વગાડીને કીધું છે. ડંકે કી ચોટ પે કહા હૈ કૃષ્ણને, હે કે ભાઈ મારું ધામ છે, શાશ્વત છે, અવિનાશી છે, ત્યાં આવી જાઓ તમે અને આ ચક્રમાંથી બહાર નીકળી જાઓ. હા, તો આપણે શું કરવાનું છે? તો અહીંયા આગળ રાજા પ્રતાપરુદ્ર તમે જુઓ, જગન્નાથપુરીની યાત્રા પહેલા, રથયાત્રા પહેલા પોતે સેવા કરી રહ્યા છે ને. વી મસ્ટ ડુ અવર પાર્ટ ઓફ સર્વિસ. બેલેન્સ કૃષ્ણ વિલ ડુ. ઇતિ તે જ્ઞાનમ આખ્યાતમ ગુહ્યાત ગુહ્યતરમ મયા વિમુષ્ય તદશેષેણ યથેચ્છસી તથા કુરુ. બધું શીખવાડ્યા પછી શું કહે છે? ફોર્સ કરે છે, ચાલ આજ કર? ના, તારી ઈચ્છા હોય એમ કર.
ભગવાન જે છે, આપણને એમ લાગે ઘણા બધા લોકો જે છે ભગવાનને માનતા નથી ને અથવા તો ભગવાનની વિરુદ્ધ બોલે છે ને. ઘણા લોકો તો એવું કે ભગવાન હોય ને તો કે હાલ નાલ આવી જાય ને મને મારી બતાવે, હું 5 ગણું છું ત્યાં સુધી મારું મૃત્યુ લાવી દે. ભગવાન નવરા બેઠા છે ત્યાં આગળ. રાઈટ. એનીવે, તો ભગવાન જે છે તમારી ઉપર છોડે છે. તમારે અધોગતિ કરવી છે, ઉર્ધ્વગતિ કરવી છે, ભગવાનની પાસે જવું છે, ઇટ્સ ઓલ યોર્સ. તો ચોઇસ ઇઝ ટુ અર્જુન. અને અર્જુનના દ્વારા ભગવાન આપણને કર્યા છે યથેચ્છસી તથા કુરુ. તમારે દાખલા તરીકે આજે અધ્યાય પૂરો થયો, તમારી મરજી, કાલથી પાછું ફરીથી જેવું ચાલતું હતું એવું એવું જીવવા માંડો, કાંઈ ફેર નથી પડ્યો. 18 દિવસની ભગવદ્ ગીતા પૂરી થઈ, સાંભળ્યું તારે સાંભળ્યું, અહીંયાથી બહાર ના, પણ ના યાદ છે કે મારે તો 10 મિનિટ કાઢવાની છે, મારે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. મારે જપ કરવાનો છે મારા, રાઈટ. મારે ભગવાનને ભોગ લગાવવાનો છે. ભલે આજે તો કોને હું ચેટ બોક્સમાં કહીશ, એવું લાગે, ટીલ વી સ્ટાર્ટ નેક્સ્ટ બેચ અપ ટુ 9 જાન્યુઆરી, then again we'll together. પણ that we have to remember, કારણ કે ભગવાને તો આપણા ઉપર છોડી દીધું, રાઈટ. આપણી મરજીને જેમ કરવું એમ કરવાનું, યથેચ્છસી તથા કુરુ. Now decision is up to us, how I want to transform my life. મારા જીવનને કેવી રીતે પરિવર્તન કરવું છે. So let us decide. તમેવ શરણં ગચ્છ. ઓકે, this we have seen. અર્જુન ઉવાચ. યસ, શોભા માતાજી, તમારા શબ્દોમાં સાંભળવામાં આવશે. આર યુ ધેર? હરે કૃષ્ણ. 1 2 3 4 5. વિલાસ વિસ્પુતે પ્રભુ. પ્રભુજી, I am driving actually. તો કયો શ્લોક છે? Okay, okay. નહીં. Driving means no risk. So please carry on. Driving અને એવી પાછું. હરે કૃષ્ણ પ્રભુજી. હા, હરે કૃષ્ણ. યસ, ચાલો. અર્જુન ઉવાચ. હા. નષ્ટો મોહં સ્ફૂર્તિર્લબ્ધા ત્વત્પ્રસાદાન્મયાચ્યુત સ્થિતોસ્મિ ગત સંદેહ કરિષ્યે વચનમ તવ. અનુવાદ બોલું પ્રભુજી. હા. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, હે અચ્યુત, હવે મારો મોહ દૂર થઈ ગયો છે. આપની કૃપાથી મને મારી સ્મરણ શક્તિ પાછી મળી ગઈ છે. હવે હું સંશય રહિત તથા દ્રઢ છું અને આપના આદેશ પ્રમાણે કર્મ કરવા તૈયાર છું. ધન્યવાદ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. સો આગળના શ્લોક માટે તૈયાર થઈ જાઓ. અને સો બહુ જ મહત્વનું છે અહીં આગળ કે ભગવાને કીધું કે યથેચ્છસી તથા કુરુ, તારી ઈચ્છા હોય એમ કર. આપણો જવાબ શું હોવો જોઈએ, આદર્શ જવાબ શું હોવો જોઈએ, એ અર્જુનજી પાસેથી શીખવાનું છે. કરીશ્યે વચનમ તવ. કૃષ્ણ તમે જે કીધું ને શબ્દ શબ્દ હું કરીશ. એવું નહીં કે મને ભગવદ્ ગીતામાં આટલું ગમે છે, આટલું ફોલો કરીશ, આટલું નથી સમજાતું, આ નહીં કરું. ના, નોટ વચનમ તો શબ્દ સહ કરીશ. એઝ યુ હેવ સેડ, એઝ ઇટ ઇઝ આઈ વિલ ડુ. રાઈટ. સંદેહ જતો રહ્યો છે. મને બહુ ક્લેરિટી છે કે કૃષ્ણ જ ભગવાન છે અને મારે હું તમારો અંશ છું ને મારે તમારી સેવા કરવાની છે. એકચ્યુઅલી આપણે બધા ભૂલી ગયા છીએ. આપણી સ્મરણ શક્તિ જતી રહી છે. ભૂલી ગયા છીએ. હા, આપણે આપણા જેને કહેવાય ને માતા ધાતા પિતામહને ભૂલી ગયા છીએ. નાના, મને યાદ છે ને મારા મમ્મીનું નામ, પપ્પાનું નામ. અરે એ તો આ શરીરના મમ્મી પપ્પા છે. ભગવાને ઓલરેડી ભગવદ્ ગીતામાં કીધું, માતા ધાતા પિતામહ. રાઈટ. આપણે ભૂલી ગયા છીએ કે આપણે એમના અંશ છીએ. We are part and parcel of Krishna. And being part and parcel of Krishna, we are supposed to serve him. Right? અંશ જે છે હંમેશા અંશની સેવા કરે. આપણે ભૂલી ગયા છે. અર્જુન કહે છે મારી સ્મરણ શક્તિ યાદ આવી ગઈ, પાછી આવી ગઈ. મતલબ કે આપણને ફરીથી યાદ આવી જવું જોઈએ કે હું આત્મા છું ને આત્માના સંબંધથી, ભલે આખો દિવસ આપણને યાદ ના રહે, ભૂખ લાગે ત્યારે તો એમ થાય કે ના હું શરીર જ છું. રાઈટ. પણ એનીવે આપણે સંબંધ યાદ કરવો જોઈએ દિવસમાં બને એટલી વધારે વાર, અને એ સંબંધથી આપણે એમની સેવા કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. યસ, નેક્સ્ટ. ચાલો માતાજી. બહુ સરસ શ્લોક છે. ભગવદ્ ગીતામાં રિપીટ થયેલો એકમાત્ર શ્લોક. 65મો. 65મો. એક મિનિટ.
તસ્માત ભવમત ભક્તો મધ્યાજીમાન નમસ્કુરુ મામે વૈશ્યસી સત્યમ તે પ્રતિજાને પ્રિયોસી મે. હરે કૃષ્ણ પ્રભુજી. અનુવાદ. હરે કૃષ્ણ. સદૈવ મારું ચિંતન કર, મારો ભક્ત થા, મારી પૂજા કર અને મને નમસ્કાર કર. આ પ્રમાણે તું નિશંકપણે મારી પાસે આવીશ. હું તને આનું વચન આપું છું, કારણ કે તું મારો બહુ વાલો મિત્ર છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. આ 4 વિશે આપણે ચર્ચા કરી છે. ભગવાનમાં મન રાખવું, નહીં તો ભગવાનના ભક્ત બનવું, ભગવાનની પૂજા કરવી, છેલ્લે કાંઈ નહીં તો નમસ્કાર તો કરવાના, રાઈટ. અને માત્ર આટલું કરવાથી ભગવાન પાસે પાછા જશું. અહીંયા ફોટો છે શ્રી શ્રી રાધા ગોવિંદનો. આપણે એમના ચરણોમાં પ્રણામ કરીએ. પહેલા અધ્યાયમાં પણ આપણે એમના કરીને આપણે એમની અનુમતિ અને એમના આશીર્વાદ માંગેલા, અને છેલ્લા અધ્યાયમાં પણ આપણે એમના આશીર્વાદ માંગીએ કે એમને જે આ કીધું છે કે મારું ભક્ત બન, મારામાં મન રાખ, મારી પૂજા કર, મને નમસ્કાર કર, આપણે આપણા જીવનમાં ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ. અને પછી ભગવાને એનું વચન આપ્યું છે કે આપણે એમની પાસે પાછા જઈશું. તો એ વચન આપણે જે છે એને ઉપયોગ કરીએ. યસ, નેક્સ્ટ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. મેમ હોપ યુ આર નોટ ડ્રાઇવિંગ. સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ ગત સર્વજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મામ શુચઃ. હરિ બોલ. ધન્યવાદ પ્રભુ, ધન્યવાદ. આ શ્લોકમાં છે ને બાકી બધા શબ્દો તો સમજાય છે, પણ બહુ મહત્વનો શ્લોક શબ્દ જે સમજાયો છે છતાંય યાદ રાખવો બહુ જરૂરી છે. ભગવાન અહીંયા આગળ સાંત્વના આપે છે. માં સૂચ, તું ચિંતા કરીશ નહીં. ધીસ ઇઝ અ ગેરંટી. એક વખત ભગવાનના શરણે જવાનું ચાલુ કરીએ ને પછી ચિંતા કોઈ કારણ નથી. કૃષ્ણ વિલ ટેક. અહમ સર્વ પાપેભ્યો, હું તારા બધા પાપને દૂર કરી નાખીશ, ઉદ્ધાર કરી દઈશ. આપણને એમ હોય કે મારા તો કેટલા બધા જન્મોના કેટલા બધા પાપ હશે, હજી પણ થઈ રહ્યા છે. ભગવાન કહે છે ડોન્ટ વરી, માં શું છે, યુ પ્લીઝ ડોન્ટ વરી. એને આ બહુ જ મોટું કોન્સોલેશન છે, બહુ જ મોટું કોન્સોલેશન છે. ભલે ને કોઈ એમ કે પહાડ જેટલા પાપ છે, પણ ભગવાનનું નામ કેવું છે, ભગવાનનું શરણ કેવું છે. એક સરસ દાખલો પ્રભુપાદ આપે છે, આઈ થિંક, કે ભગવાનનું નામ કેવું છે તો કે ન્યુક્લિયર બોમ્બ જેવું છે. હવે કીડી મંકોડાને મારવા માટે કે ન્યુક્લિયર બોમ્બ થોડો નંખાય. એને આપણા પાપ તો જે છે કીડી મંકોડા જેવા છે. માત્ર એક કૃષ્ણ નામ, એક જ વાર બોલો કૃષ્ણ, બોલો તો કૃષ્ણ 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 કૃષ્ણ. રાઈટ, એક જ નામ સફિશિયન્ટ છે. જેટલા પાપ આપણે ના કરી શકીએ ને એટલા બધા પાપને બાળવાની એનામાં શક્તિ છે. ખાલી આપણને એટલો વિશ્વાસ નથી. પ્રભુપાદ કહે છે આ, રાઈટ. એટલે વી મસ્ટ ડુ ધેટ કન્ટિન્યુઅસલી. અને ડર રાખવો જોઈએ નહીં, ભગવાનના શરણમાં જવું જોઈએ. જે મનુષ્ય સંયમી નિષ્ઠાવાન નથી, ભક્તિમાં પરવાયેલો નથી, એને આ જ્ઞાન આપવું નહીં. તો ભગવદ્ ગીતાનું જ્ઞાન બધાને નહીં આપવાનું એવું કીધું છે. પણ પ્રભુપાદ એટલા બધા જેને કહેવાનું ઉદાર છે ભગવાનના ભક્તો, કે જેને નથી લાયક એને પણ પહોંચાડી દે છે, રાઈટ. પણ ભગવાન કહે છે જુઓ આ કારણ છે કે જેના કારણથી આટલા બધા લોકો આ જ્ઞાન વહેંચવામાં લગાયેલા છે. કેમ? તો ભગવાન કહે છે કે આ ગીતાનું જ્ઞાન જે છે એ ટોપ સિક્રેટ છે. અને બીજાને બતાવે, જે બીજાને કહે આ જ્ઞાન, અથવા તો એને આ જ્ઞાન મેળવવામાં મદદ કરે કોઈ પણ રીતે. તમે કોઈને રજીસ્ટર કરાવો, તમે કોઈને એટેન્ડ કરી શકે એના માટે હેલ્પ કરો. ઘણી વાર હસબન્ડ વાઈફ હોય તો એકબીજાને હેલ્પ કરે. જો ઇફ યુ વિલ એટેન્ડ ધીસ ક્લાસ ના, આઈ વિલ એલાવ યુ કે તારે આ કામ નહીં કરવું પડે, અથવા આઈ વિલ સપોર્ટ યુ, કોઈ પણ રીતે. તો ભગવાન કહે છે કે મારી શુદ્ધ ભક્તિને પ્રાપ્ત કરે છે અને છેવટે મારી પાસે પાછો આવશે વિધાઉટ એની ડાઉટ. ભક્તિમય પરામ કૃત્વા મામી વૈશ્યત્ય સંશય. ઘણા બધા લોકો છે, પાર્ટિસિપન્ટ છે આપણી સાથે, કે જે લોકો બહુ જ ઉત્સાહભેર આ કામ કરે. નવી બેચ આવે એટલે જેને કહેવાય ને કે આમ નીકળી પડે, શોધીને બધા જ પોતાના ઓળખીતા ના ઓળખીતા હોય એમને પણ સંબંધીઓને બધા આવે. એક આરતી દેખાતી માતાજી છે, એવરી ટાઈમ સી ડઝ સમથિંગ. એક વિડીયો બનાવશે અને પોતાના કુટુંબમાં અને જાણીતામાં અને બધામાં
એક દેવલ માતાજી છે, ત્યાં આગળ યુએઈમાં દુબઈમાં કૃષ્ણજીના મંદિરમાં એ દર વખતે પોસ્ટર બનાવીને નવી બેચ આવે એટલે લગાવે. આઈ એમ સીઈંગ કે એવરી ટાઈમ સમબડી કમ્સ બાય રીડિંગ ધેટ, તો કૃષ્ણા બીકમ્સ વેરી હેપી કે જો મારું જ્ઞાન ફેલાવવામાં મદદ કરીને, રાઈટ. લલિત કુમાર પ્રભુ સેમ ફેમિલી, ચારુલતા માતાજી એન્ડ ઓલ, almost hundreds of people of their family have joined. So that is what we should do. તો ભગવાનને એવા લોકો ખૂબ પસંદ છે. હજી આગળના શ્લોકમાં કહે છે, બહુ સરસ, જો આગળનો શ્લોક પણ કેટલો અદભુત છે કે નચ તસ્માન મનુષ્યસુ કશ્ચિન્મે પ્રિય કૃત્તમ. આ જગતમાં મને એમનાથી વધારે બીજો કોઈ વ્યક્તિ પ્રિય નથી કે જે આ મારું જ્ઞાન જે છે એ ફેલાવવા માટે મદદ કરે છે. એનાથી વધારે કોઈ પ્રિય થશે પણ નહીં. ભગવાન એકદમ ગેરંટી આપે છે. અને હું જાહેર કરું છું, જો આપણે 18 દિવસ જે કર્યું એ કાર્ય ભગવદ્ ગીતાની ચર્ચા કરવાનું, તો એ કાર્ય માટે ભગવાન કહે છે કે જે મનુષ્ય આપણા સંવાદનું અધ્યયન કરે, અધ્યયન કરવું એટલે એને બોલવું, એની ચર્ચા કરવી, એનું મનન કરવું, એને સમજવાનો પ્રયત્ન કરવો, બીજાને કહેવાનો પ્રયત્ન કરવો, જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરવો, આ બધું ભેગું થઈને અધ્યયન થાય. રાઈટ. સ્ટડી મીન્સ જસ્ટ નોટ રેસાઇટેશન લાઈક પેરટ. પોપટ પણ રામ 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 કરે, પણ જયારે બિલાડી ગળું પકડવા આવે તો ચે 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 ચે, ત્યારે રામ રામ ના નીકળે. રાઈટ. તો એ નહીં, અધ્યયન એટલે લાઈક ધીસ, એકબીજા સાથે ચર્ચા કરીએ, પ્રશ્નો જવાબ કરીએ, બીજાને કહેવાનો પ્રયત્ન કરીએ, યાદ રાખવાનો પ્રયત્ન કરીએ, ભોગ ધરાઈએ, હરે કૃષ્ણનો જપ કરીએ. ધીસ ઓલ ઇન્ક્લુડ્સ અધ્યયન. રાઈટ. તો એ બધું શું છે? પોતાની બુદ્ધિથી મારી પૂજા કરે છે. We have 18 days, we have tried, humbly tried to serve Krishna by our intelligence. આપણી બુદ્ધિનો આપણે અત્યાર સુધી ધન કમાવામાં પ્રયોગ કર્યો, કીર્તિ મેળવવા માટે પ્રયોગ કર્યો, અથવા પાવર, સત્તા મેળવવા માટે પ્રયોગ કર્યો, પણ this is first time we have deployed our intelligence to serve Krishna. Right? અને Krishna loves that. જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક દેશ રહિત થઈને આ સાંભળે છે તે સર્વ પાપમાંથી મુક્ત થાય છે. એક પછી એક કૃષ્ણજી એટલું બધું કહે છે, આપણે હલી જઈએ ને, ઓહ, હું બધા પાપમાંથી મુક્ત થઈ છે. અને એવા શુભ લોકોને પ્રાપ્ત થાય છે જે પુણ્યાત્માઓ નિવાસ કરે છે. લાઈક વી ગેટ એસોસિએશન ઓફ શ્રીલા પ્રભુપાદ, હિઝ ડિસાઇપલ્સ. રાઈટ. અને સંજય હવે બોલે છે ફાઇનલી કે મેં કૃષ્ણ અર્જુનનો આ સંવાદ સાંભળ્યો અને મારા આખા શરીરના રૂવાડા ઊભા થઈ ગયા છે. અને પાછા ગુરુને યાદ કરે છે કે વ્યાસદેવે મને દિવ્ય દ્રષ્ટિ આપી તો મને યોગેશ્વર શ્રી કૃષ્ણના મુખેથી અર્જુનને કહેવામાં આવતી આ ભગવદ્ ગીતા સાંભળી, અને આનું આ વારંવાર હું સ્મરણ કરું છું, આ અદ્ભુત અને પવિત્ર જે સંવાદ છે એનું, તો હું ક્ષણે ક્ષણે હર્ષ વિભોર થઈ જાઉં છું. રાઈટ. બહુ જ સરસ શબ્દો છે એમના. અને ખરેખર આપણને પોતાને, આપણે જેટલી માત્રામાં ધ્યાનથી ને શરણાગતિથી સાંભળ્યું હોય એટલી માત્રામાં આપણને પણ એ હર્ષનો અનુભવ થાય છે. રાઈટ. ઇટ ડેફિનેટલી બીંગ ફેલ્ડ બાય અવર સોલ, આપણા આત્માને અસર થાય છે. અને છેલ્લે ડિસિઝન આપે છે સંજયજી, યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિર ધ્રુવા નીતિર્મતિર્મમ. જ્યાં યોગેશ્વર શ્રી કૃષ્ણ છે, જ્યાં ધનુર્ધર અર્જુન છે, ત્યાં ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિની નીતિ પણ નિશ્ચિતપણે રહે છે. આવો મારો મત છે. આઈ વુડ રિક્વેસ્ટ એવરીબડી શુડ રેસાઇટ ધીસ વર્સ વન્સ. ચાલો, વન બાય વન પ્લીઝ લેટ અસ રેસાઇટ ધીસ વર્સ. શબ્દો સરળ છે. બોલો માતાજી. યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિર્દુર્વાનિતિર્મતિર્મમ. હરી બોલ. યસ, દિગ્નેશજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યત્ર યોગેશ્વરઃ કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધરઃ તત્ર શ્રી વિજયો ભૂતિ ધુર્વા નીતિર્મતિર્મમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, સંજયજી સુરતથી. One, two, three, four, five. Yes, Priti Goswamiji. हरे कृष्ण प्रभु जी. यत्र योगेश्वर कृष्णो यत्र पार्थो धनुर्धर
तत्र श्रीविजयो पूर्ति पूर्वानीतिर्मतिर्मम. हरे कृष्ण. हरे कृष्ण. ऑलमोस्ट ऑल राइट. यस, नम्रता दसाड़िया जी, प्लीज. यत्र योगेश्वरः कृष्णो यत्र पार्थो धनुर्धर तत्र श्रीविजयो भूति ध्रुवा नीतिर्मतिर्मम. हरि बोल. यस, आरती मेघादी जी. हरे कृष्ण प्रभु जी. हरे कृष्ण. यत्र योगेश्वरः कृष्णो यत्र पार्थो धनुर्धर तत्र श्रीर्विजयो भूतिर्ध्रुवा नीतिर्मतिर्मम. हरि बोल, एकदम परफेक्ट. हरे कृष्ण. ज्योति मिस्त्री माता जी. हरे कृष्ण. 1 2 3 4 5. સંજયજી ને જ્યોતિજી એમ હેન્ડ રેઝ કર્યો છે પણ બેમાંથી કોઈનું અનમ્યુટ નથી થતું. યસ સંજયજી, બોલો બોલો. હરે કૃષ્ણ. પેલા અનમ્યુટ કર્યા વગર જ બોલતો હતો પણ ભૂલાઈ ગયું હતું. બોલો બોલો. યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રીર્વિજયો ભૂતિ ધ્રુવા નીતિર્મતિર્મમ. ऑलमोस्ट देयर. यस, धन्यवाद. ललित कुमार वेद प्रभु. हरि बोल. हरे कृष्ण प्रभु जी. हरे कृष्ण. यत्र योगेश्वरः कृष्णो यत्र पार्थो धनुर्धरः तत्र श्रीर्विजयो भूति ध्रुवा नीतिर्मतिर्मम. बोल. બહુ આનંદ થાય છે સાંભળવાનો. યસ, જિગ્નેશ દરબાર પ્રભુ. हरे कृष्ण प्रभु. हरे कृष्ण. यत्र योगेश्वरः कृष्णो यत्र पार्थो धनुर्धरः तत्र श्रीविजयो भूति ध्रुवा नीतिर्मतिर्मम. धन्यवाद. शरद व्यास प्रभु, તમે બોલ્યા કે નહીં? ના, હરે કૃષ્ણ પ્રભુ, બોલો. બોલો, ચાલો. यत्र योगेश्वरः कृष्णो यत्र पार्थो धनुर्धरः तत्र श्रीविजयो भूति ध्रुवं नीतिर्मम. हरे कृष्ण. हरे कृष्ण. धन्यवाद. हाँ, कीर्ति कुमार प्रभु. यस. हरे कृष्ण. यत्र योगेश्वरः कृष्णो यत्र पार्थो धनुर्धरः तत्र श्रीर्विजयो भूति ध्रुवा नीतिर्मतिर्मम. धन्यवाद. अमरीश पटेल प्रभु. यस. यत्र योगेश्वर कृष्णो यत्र पार्थो धनुर्धर तत्र श्री विजयोर्भूतिर्ध्रुवा नीतिर्मतिर्मम. बोल, अद्भुत. यस, महेश जी कुवैत थी. हरे कृष्ण. यत्र योगेश्वर कृष्णो यत्र पार्थो धनुर्धर तत्र श्रीरविजयो भूति ध्रुवा नीतिर्मतिर्मम. हाँ, एकदम ચોખ્ખા ઉચ્ચાર. હરી બોલ. યસ, બેલાસા માતાજી. હેન્ડ રેસ કર્યો હતો ને પછી ડાઉન કરી દીધો હેન્ડ રેસ. ના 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 ના. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. બોલો. यत्र योगेश्वरः कृष्णो यत्र पार्थो धनुर्धर तत्र श्रीविजयो भूति ध्रुवा नीतिर्मतिर्मम. હરી બોલ. પરફેક્ટ. બહુ સરસ માતાજી. યસ. ઘણા બધા લોકોએ આહુતિ આપી છે, કોઈને આહુતિ આપવાની બાકી છે. એનીબડી? વિલાસ પ્રભુ, આઈ હોપ ગાડી બાજુમાં તમે પોઝ કરી દીધી છે ને? ચાલો. યસ. यत्र योगेश्वर यत्र पार्थो धनुर्धर तत्र श्री विजयो भूतिर्ध्रुवा नीतिर्मतिर्मम. हरे कृष्ण प्रभु. हरे कृष्ण. धन्यवाद. बहुत सरस प्रभु. यस. यस, दीप्ति माता जी. यत्र योगेश्वर कृष्णो यत्र पार्थो धनुर्धरः तत्र श्रीर्विजयो भूतिर्ध्रुवा नीतिर्मतिर्मम.
મતિર્મમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. એકદમ સ્પિરિચ્યુઅલાઇઝ થઈ ગયું વાતાવરણ એકદમ. યસ, થેન્ક યુ. યસ, જલ્પા માતાજી પ્લીઝ. હરે કૃષ્ણ પ્રભુજી. યત્ર યોગેશ્વરઃ કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધરઃ તત્ર શ્રી વિજયો ભૂતિ ધ્રુવાનીતિ મતિર્મમ. ધન્યવાદ માતા. હરે કૃષ્ણ. જ્યોતિ માતાજી બાકી છે હજી તમારે. ચાલો ચાલો, અનમ્યુટ કરવું પડશે. હા, નોટ ડન. અનમ્યુટ નથી થતું મને લાગે છે. 1 2 3 4 5. હેલો. હા બોલો બોલો. અરે પાછું મ્યુટ કરી દીધું. હરે કૃષ્ણ પ્રભુ. હા ચાલો બોલો. હરે કૃષ્ણ. સંભળાય છે, સંભળાય છે. બોલતા કેમ નથી? નોટ યેટ ધેર. ચાલો સંભળાય છે. હરે કૃષ્ણ પ્રભુ. હા સંભળાય છે, સંભળાય છે. બોલો ને. 50 વાર શ્લોક સાંભળવાનો હોય ને તો પણ મતલબ વરદાન છે આપણા માટે. મ્યુટ થઈ જાય છે. મ્યુટ થઈ હરે જાય છે. કૃષ્ણ પ્રભુજી. સીમા માતાજી યસ પ્લીઝ. જી હું બોલી લઉં. હા હા જરૂર પ્લીઝ. યત્ર યોગેશ્વરઃ કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધરઃ તત્ર શ્રીર્વિજયો ભૂતિ ધ્રુવા નીતિર્મતિર્મમ. હરી બોલ. અદ્ભુત. ધન્યવાદ માતાજી. યસ, હર્ષદાજી બોલવાનું છે તમારે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિ શ્રુવાનિતિ મતિમર્મ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ પ્લીઝ. યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધરઃ તત્ર શ્રી વિજયો ભૂતિ ધ્રુવા નીતિર્મતિર્મમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ હર્ષદા માતાજી. એ રાજ પટેલજી તમે કેમ ના રહી ગયા? તમે તો જાતે જ અનમ્યુટ કરીને પહેલા જ ચાલુ કરી દો છો. આ વખતે રહી ગયા. ચાલો ચાલો. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. યત્ર યોગેશ્વરઃ કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રીર્વિજયો ભૂતિ ધ્રુવા નીતિર્મતિર્મમ. હરી બોલ. સરસ. ચાલો જ્યોતિ માતાજી લાસ્ટ ટ્રાય યુ કેન ડુ. હા મેં હાથ ઊંચો ક્યાં નો કર્યો? મારો વારો. હા બોલો ને. કોણ? યોગેશભાઈ જસદણ થી. બોલો બોલો બોલો. સોરી. હરે કૃષ્ણ પ્રભુજી. આ તમે હાથ ઊંચો કરો છો ને ત્યારે પેલા ક્લેપિંગ વાળું સિમ્બોલ આવે છે એટલે મને એમ કે તમે એપ્રિશિએટ કરો છો. અને ચાલો ચાલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્લીઝ. યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધર યત્ર બુદ્ધિ ધ્રુવા નીતિર્મમ. હરી બોલ. ઓકે, ગુડ ટ્રાય, ગુડ ટ્રાય. થેન્ક યુ. બધાનો ખૂબ ખૂબ આભાર છે. હરે કૃષ્ણ. યસ, કૃષ્ણા પટેલ દેસાઈજી તમે પણ બાકી છો. ચાલો ચાલો. યત્ર યોગેશ્વરઃ કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધરઃ તત્ર શિર્વિજયો ભૂતિર્ધ્રુવા નીતિર્મતિર્મમ. હરી બોલ. સરસ. ધન્યવાદ. બહુ સરસ. મને ખૂબ આનંદ થયો કે તમે બધાએ આ ઝીલી લીધું. એકચ્યુઅલી ભગવદ્ ગીતાનું આ ફાઇનલ કન્ક્લુઝન છે અને રિયલી એ બહુ જ પ્રભાવશાળી છે જ્યારે આપણે બીજા ડિવોટીસના મોહેથી ભગવદ્ ગીતાના શ્લોક સાંભળીએ છીએ. યસ, આઈ થિંક સ્ટીલ જ્યોતિ માતાજી હેઝ અનમ્યુટેડ. નો ના, નોટ યેટ. ઓકે. સો હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ બોલો એકવાર. પરિવાર મ્યુટ થઈ જાય છે કે ભાઈ હાથ અડી જાય છે પાછો. હા એવું જ લાગે છે. સો મ્યુટ છે પાછા. ઓકે, લેટ હર કીપ ટ્રાઇંગ. મીનવાઇલ લેટ મી ડિસ્ક્રાઇબ ધીસ કે જુઓ કૃષ્ણ આપણી બાજુમાં હશે ને તો ચોક્કસ આપણે જીવનના સંગ્રામમાં સફળ થશું. 101%.
જો કૃષ્ણ આપણી સાઈડમાં હશે ને તો ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ અને સાચી નીતિ પણ આપણી સાઈડ રહેશે. રાઈટ? દેખીતી રીતે કોઈને એવું લાગે કે આટલા બધા લોકોને માર્યા, પાંડવો પાપ કરે છે, પણ કૃષ્ણના કહેવાથી કર્યું છે. સો ઇટ ઇઝ ઇન ધેર ફેવર. રાઈટ? સો આપણે જીવનમાં શું પ્રયત્ન કરવાનો છે? કૃષ્ણને આપણી સાઈડ લાવવાના છે. બાકી બધું જ સીન સેટ થઈ જશે. ધીસ ઇઝ ધ ઓનલી એટેમ્પ્ટ વી શુડ ડુ. અને અહીંયા આગળ તમે જુઓ કે ડંકાની ચોટ પર સંજયે એનાઉન્સ કરી દીધું કે જીતવાનું કોણ છે. અને આખું ભગવદ્ ગીતા સંજયના મોહેથી ધૃતરાષ્ટ્રે સાંભળ્યું, પણ ધૃતરાષ્ટ્રની આંખો ખુલી નથી. રાઈટ? એટલે આપણે ધૃતરાષ્ટ્ર જેવા બનવાનું છે, જાડી ચામડીના, કે આપણે સંજય અને અર્જુનની જેમ તુરંત જ જેને કહેવાય ઇન્ટેલિજન્ટ બનીને તાર પકડી લેવાનો છે કે વી હેવ ટુ બ્રિંગ કૃષ્ણ ઓન અવર સાઇડ, ધેન વિક્ટરી ઇઝ અવર્સ. નહીં તો આ જીવન ક્યારે પૂરું થઈ જશે ખબર નહીં પડે, અને અગેન વી વિલ ફેલ. અને કદાચ નેક્સ્ટ જન્મ આપણને મનુષ્યનો મળે કે ના પણ મળે. રાઈટ? કેટલું મોટું સંકટ છે. પછી કેટલી 84 લાખ યોનિમાંથી પસાર થઈ ત્યારે ક્યારે મનુષ્ય જન્મ. So this is the greatest gift we are having. Human life is the biggest present to us. Let us utilize this well by bringing Krishna on our side. Right? બહુ સરસ. I am so thankful to all of you કે તમે બધા તમારા જીવનનો કિંમતી સમય કાઢીને ભગવદ્ ગીતાની ચર્ચામાં તમે જોડાયા. મને પોતાને અદ્ભુત પ્રેરણા પ્રાપ્ત થઈ છે. આપ સર્વ એકદમ જેને કહેવાય ઇન્સ્પિરેશનલ છો, એકદમ એક્ટિવ પાર્ટિસિપન્ટ્સ તમે કર્યું છે. અને મારી આશા છે કે આપણે એકબીજાના સહારે આપણું આજે આપણને મહત્વની તક સાંપડી છે મનુષ્ય જીવનની, એને આપણે કૃતાર્થ કરીએ શ્રીલા પ્રભુપાદના આદેશો પ્રમાણે, એમની ઈચ્છા પ્રમાણે. અને જેવી રીતે શ્રી કૃષ્ણજી ફરીથી ચૈતન્ય મહાપ્રભુ આવીને બનીને આવ્યા, આપણા બધા માટે ચિંતા કરતા હતા કે કળિયુગના લોકો કેવી રીતે એમનો ઉદ્ધાર થશે. તો આપણે એટલીસ્ટ બે રીતે પ્રયત્ન કરીએ, આપણા પોતાના ઉદ્ધાર માટે કરીએ અને બીજાના માટે પણ જે કરી શકતા હોય કરીએ. સો વિલ એન્ડ ઇટ હિયર. અને આઈ વુડ રિક્વેસ્ટ ઇફ ધેર આર રિયલી રિક્વાયર્ડ ક્વેશ્ચન્સ ધેન વિલ ટેક. નહીં તો મારી વિનંતી છે, વી મીટ અગેન ઓન 9th જાન્યુઆરી. ઓકે, સંજયજી સુરતથી બોલો બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. આમાં તો આ ઘણા પ્રશ્નોના જવાબ મળ્યા છે, પણ મેં ભગવદ્ ગીતા વાંચી છે તો એમાં એવું દર્શાવવામાં આવ્યું છે કે કોઈ વ્યક્તિ અકાળે મૃત્યુ પામે અથવા તો કોઈમાં આસક્તિ રહી જાય તો પ્રેત યોનિમાં જાય, એનો નેક્સ્ટ જન્મ પ્રેત યોનિમાં, એટલે ભટકવું પડે. તો એના વિશે કઈ સમજાવો થોડું ઘણું. હા, ઓકે ઓકે. એકચ્યુઅલી જનરલી પ્રેત યોનિ જે છે એ ઓનલી એન્ડ ઓનલી રિઝર્વડ ફોર ધોઝ કે જેમને એમની લાઈફ ટૂંકાવી દીધી હોય છે. રાઈટ? અધરવાઇઝ બીજું શરીર જનરલી તુરંત તૈયાર હોય છે. એમાં તમે બે વસ્તુ કીધી કે અકસ્માતે મૃત્યુ થવું. તો અકસ્માતે મૃત્યુ થવાનું એકમાત્ર કારણ નથી કે વ્યક્તિ પ્રેત યોનિમાં જાય. અકસ્માતે મૃત્યુ થવા છતાં પણ વ્યક્તિ ભગવત ધામ જતો હોય છે. રાઈટ? એટલે બહારી દ્રષ્ટિએ અકસ્માત લાગે એવી વસ્તુ અકસ્માત નથી પણ હોતી, એવું હોઈ શકે છે. રાઈટ? સમથિંગ ઇઝ નોટ ઇન યોર હેન્ડ. ભગવાનના કેટલાય ભક્તો છે. શ્રીલા પ્રભુપાદના એક શિષ્ય છે તમાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજ. he was a very advanced disciple. I mean, તમે કહી શકો કે ભગવાનના ધામમાંથી જ આવેલા વ્યક્તિ. રાઈટ? he left his body in accident. રાઈટ? પણ it is, I mean, well documented કે he has gone back to Godhead. સો એવું નથી કે મતલબ ફિક્સ નિયમ નથી કે આમ હોય તો આમ જ થાય. મોટે ભાગે સુસાઇડલ કેસ હોય એ પ્રેત બનતા હોય છે. રાઈટ? અને આસક્તિ હોય ને તો એનું આસક્તિ તમે બીજું કારણ કીધું તો આસક્તિ હોય ને તો વ્યક્તિ પાછો આવે. દાખલા તરીકે ધનમાં આસક્તિ હોય અથવા તો તમને તમારા ઘરની પ્રોપર્ટીમાં જ આસક્તિ હોય તો તમે પ્રભુપાદ એવું કહે છે કે તમે લીઝર્ડ, તમે ગરોળી બનીને પણ તમારા ઘરમાં પાછા આવશો છેવટે. રાઈટ? એટલે મોટે ભાગે એવું કહેવામાં આવે છે. It is not part of this L1 course, lesson means level 1 course. But it is not good if somebody dies in his home. પોતાના ઘરમાં મૃત્યુ થાય. આમ સામાજિક રીતે લોકો બહુ સારું કહે કે ઘરમાં મૃત્યુ પામે, પણ ઇટ્સ નોટ રાઈટ. એની આસક્તિ રહી જાય છે. ઇનફેક્ટ નેક્સ્ટ સ્ટેપ એડવાન્સ તો એવું પણ કહે છે કે પોતાના આપ્તજનો, કુટુંબીજનો સામે હોય ને ત્યારે પણ દેહ છોડે ને તો એની આસક્તિ રહી જાય છે. હી હેઝ ટુ કમ બેક.
right? So best death is even એકાંતમાં ઘર પોતાની પ્રોપર્ટી જ્યાં આસક્તિ ના હોય એવી જગ્યાએ, that is the best death spiritually. Even you can say, I heard a devotee, he told even better to die in hospital rather than dying in own home. એટલે આસક્તિ is a very, very binding force, very highly binding force, right? ઉપપાદ પાસે તો બહુ બધા દાખલા છે કે વ્યક્તિ જે છે એ બાજુના ઘરમાં મોચીના ઘરે જન્મે છે અને પછી આવે છે પોતાના ઘરે અને એના જ છોકરા એને બહુ મારે છે. અને સો એનીવે સો મેની, સો આસક્તિ ઇઝ બાઇન્ડિંગ પણ નોટ ફોર પ્રેતીઓની, ડેફિનેટલી. ઓકે, સો તમે ભાગવતમમાં અલગ અલગ પ્રકારના નર્કનું વર્ણન આવે છે, તેની આગળ વિવિધ યોનિઓમાં ટ્રાન્ઝિશન જે છે આવે છે. એટલે ઇટ્સ નોટ એક્ઝેક્ટલી વોટ વી આર હિયરિંગ. સિરિયલોનું જ્ઞાન કરતા ભાગવતમ ચોક્કસ વાંચવું પડે, આ બધું ક્લેરિટી આવે છે. અને ઇનફેક્ટ તમને ટાઈમ હોય તો યુ કેન જોઈન એટ 7 AM, સેમ લિંક, રાઈટ? વી આર ડિસ્કસિંગ. અત્યારે ભીષ્મ પિતામહના શરીર છોડવાનો પ્રસંગ આવી રહ્યો છે. ઓકે, યસ, હોપ ઇટ ઇઝ. 8 વાગે છે. હા, કાલથી 8 વાગે છે. કાલ ને પરમ દિવસ 8 વાગે છે. થેન્ક યુ અમરીશ બાબુ, વેરી ગુડ. મહેશજી, હરી બોલ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હું તો બે જ ખાલી વાત કહેવા માટે પ્રભુજી. એક તો તમે જે હમણાં કહેતા કે આ શ્લોકો સાંભળીએ વારંવાર એટલે કાનમાં અમૃત પડે, બસ એવી જ રીતે તમે થોડીક વાર ડિટેચ થઈ જજો તમારી જાત સાથે. એવું જ મને તો એવું લાગ્યું કે હું તમારી પાસેથી એવું સાંભળીને મેં પહેલી વાર ગીતામાં મને રસ જાગ્યો અને 18 અધ્યાય પૂરા કરી શક્યો. ખબર નહીં કેટલું યાદ રહ્યું, બટ સ્ટાર્ટ જર્ની. રિપીટ કરજો પ્રભુજી, રિપીટ કરજો મારી જેમ. યસ, અને તમારો એક પોઈન્ટ બહુ સરસ છે પ્રભુ, તમે વિડીયો ઓન રાખીને કાયમ એટેન્ટિવલી પાર્ટિસિપેટ કરતા હતા. સો that gives inspiration to others also, you know. So it's very good to have you with us. It helps each other, you know. So, one more request for Amrish Prabhu. એમનું બી બહુ ઉમદા કામ છે. એક પેલું આ ઇંગ્લિશમાં જે હોય આપણું જે શું કહેવાય નેક્સ્ટ 9 થી જે ચાલુ થવાની છે બેચ, એનું તો પોસ્ટ કરજો જેથી કરીને હું મારા અહીંયા બીજા સર્કલમાં બી કહી શકું. શ્યોર પ્રભુજી, મોકલી આપો. ગ્રેટ સર્વિસ અમરીશ પ્રભુ, બેચ આફ્ટર બેચ બહુ સરસ સેવા આપી રહ્યા છે અને ઉત્સાહ વધારી રહ્યા છે. જુઓ, હજી આજે જ લાઈવ સ્ટ્રીમ ચાલુ થયું, નહીં તો અત્યાર સુધી તો કેટલાય દિવસથી લાઈવ સ્ટ્રીમ નહોતું. ત્યારે બે જગ્યાએ, એક બાજુ લેપટોપ, એક બાજુ મોબાઈલ, અને પછી એ સેવ કરવાનો અને પાછું એને કંઈક પ્રોસેસ કરીને બધાને કન્વે કરવાનો. સો ઇટ્સ અ વેરી ગ્રેટ સર્વિસ. ઇનફેક્ટ હી ઇઝ ઓલ્સો સર્વિંગ ફ્રોમ ભાગવતમ. હું હમણાં જ મેસેજ જોતો હતો તો ભાગવતમનું ફોટો પાડીને રોજે ગ્રુપમાં મૂકે, પછી બીજા દિવસે એના કારણે 50 લોકો 60 લોકો વાંચી શકે, સાંભળી શકે, રાઈટ? સો ઇઝ ડુઈંગ, એટલે કૃષ્ણજી જે કહે છે ને મારો સંદેશ ફેલાવવા વાળા મને બહુ પ્રિય છે. સો આઈ વોઝ થિંકિંગ હી ઇઝ ડુઈંગ વેરી ગુડ સર્વિસ. સુદામા સેવા એક ચાલે છે, એમાં પણ હી ઇઝ રિમાઇન્ડિંગ રોજ જે કોનો વારો છે એકચ્યુઅલી, કે આજે આની તારીખ છે, તો ઇઝ રિમાઇન્ડિંગ. એટલે પેલો જે કંઈ પણ સેવા કરે એટલી ને એટલી સેવાનું ફળ અમરીશ પ્રભુને પણ મળે છે. પ્રભુજી, તમે બોલ્યા ને કે યુટ્યુબમાં મળશે, ત્યાં તો અહીંયા શેર થઈ ગયું હતું. હરી બોલ, હરી બોલ, બહુ સરસ. પ્રભુજી, એક સર્વે ફોર્મ બનાવ્યું છે, જસ્ટ મેં અને મનદીપ પ્રભુએ વાત કરી હતી, એ રીતે ડિસ્કસ કરી છે કે આપણે જે કાઉન્સેલિંગ માટે છે તો જસ્ટ એક ફોર્મ ભરશે ને તો બધાના નંબર અને નામ આવશે, તો અમે ઈઝી રહેશે અમારા માટે. એટલે તમારી આજ્ઞા હોય તો શેર કરીએ દરેક લેવલ 1 ગ્રુપમાં. એક જ વાર મને શેર કરી દેજો, હું જોઈ લઉં પ્રભુજી. એટલે તમને કરી દઉં છું. પછી ફોર્મમાં જસ્ટ એમનું નામ, નંબર અને કઈ બેચ એમણે અટેન્ડ કરે છે એ જ લખેલું છે એમાં. એટલે શું, એક બાયફર્કેટ કરીને એક્સેલ ફાઇલ બનાવીએ ને પછી અમે જે ભક્તિ શાસ્ત્રીમાં છે એ લોકોને આપણે કાઉન્સેલિંગ સેવા માટે સોંપી શકીએ, જેથી કરીને માતાજી સોંપીએ અને પ્રભુજી જોઈએ તો પ્રભુજીને સોંપીએ, એ રીતે ખ્યાલ આવે. એકલા નંબર પરથી બહુ ડિફિકલ્ટ છે, લગભગ 350 ઉપર નંબર છે બધા લેવલના થઈને. એટલે ઓકે, શ્યોર પ્રભુ, હું એકવાર જોઈને તમને કન્ફર્મેશન આપી દઉં, રાઈટ? સો ધેટ વી કેન સર્ક્યુલેટ ટુમોરો. ઓકે, યસ. So, okay, I think we have completed. જ્યોતિ માતાજી, તમારું ફાઇનલી અનમ્યુટ થયું તો તમારા મોએ શ્લોક સાંભળશું અમે. ધીરજ હજી થોડી રાખી છે આપણે. હરે કૃષ્ણ. ઓકે, I think not yet done. મેસેજ છે
વિલાસ વિસ્પુતે પ્રભો ભોગ ઓફર્ડ વિથ તુલસી મોર્નિંગ બ્રેકફાસ્ટ આ તો જોયો હતો. છેલ્લા 7 મેસેજ બાકી છે. ઓકે, લાઈવ સ્ટોપ કરવાનું. ઓ ધીસ હેઝ બીન પેન્ડિંગ. સારું થયું પ્રભુ યાદ કરાયું, પણ અત્યારે મને નથી દેખાતું, એટલે ઇટ વિલ હેપન વિથ ધેટ. આ નવું કર્યું ને ત્યારથી આઈ એમ નોટ એબલ ટુ સ્ટોપ. આઈ કેન ઓનલી સ્ટાર્ટ. 1 મિનિટ, હા, આ કમાન્ડમાંથી થશે, હું જોઈ લઉં. આઈ વિલ રિપીટ નેક્સ્ટ ક્લાસ. પ્રીતિજી ઓકે, આરતી નેગાતાજી પણ કરવાના છે. હરી બોલ. ઓકે, બહુ સરસ, ધન્યવાદ તમારા બધાનો.